શ્રી નવનાથ વણિક એસોસિએશનના માનનીય પ્રમુખ શ્રી દિલીપભાઈ મીઠાણી, મુરબ્બી શ્રી ભૂપેન્દ્રભાઈ શાહ, ઝૂમ ટીમના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ મહેતા, વડીલ ભાઈઓ બહેનો અને મિત્રોને મારા જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ અને પ્રણામ. મારું નામ નલિનભાઈ ઉદાણી છે અને નવનાથ વડીલ મંડળમાં પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. દર શુક્રવારે બપોરના પ્રોગ્રામ આપણે સુવિચાર એટલે થોટ ઓફ ધ ડે થી કરીએ છીએ. આજનો સુવિચાર છે, વિચાર હંમેશા ઊંચા રાખજો. વિચાર હંમેશા ઊંચા રાખજો અને વ્યવહાર હંમેશા સારો રાખજો. દિલમાં દયા રાખજો અને સંબંધોમાં તટસ્થ રહેજો, કારણ કે જિંદગી એકવાર મળે છે. લોકો તમારા ચહેરા કરતા વર્તનથી તમને વધારે યાદ કરશે. આજનો આટલો સુંદર સુવિચાર મોકલનાર છે વડીલ મંડળના સભ્ય અનંતભાઈ પારેખ. તેમનો ખૂબ ખૂબ આભાર. વડીલ મંડળના સભ્યોની ઉદારતા આવકાર પાત્ર અને સરાહનીય છે. પ્રસંગોપાત સંસ્થાને યાદ કરી ખુશી ભેટ આપે છે. આ વીકમાં અમને જે ડોનેશન મળેલ છે તે ભાગ્યશાળીના નામ આ પ્રમાણે છે. 51 પાઉન્ડ સૂર્યકાંતભાઈ લક્ષ્મીચંદ મહેતા. એમનો બર્થડે 10 એપ્રિલના હતો. એ સુપ્રસંગે 51 પાઉન્ડ મળેલ છે. ખૂબ ખૂબ આભાર સૂર્યકાંતભાઈ. 51 પાઉન્ડ મળેલ છે મહેશભાઈ સાવડિયા, જે સદાય અમારા પ્રોગ્રામમાં મુકેશના ગીતો ગાતા હોય છે. એમનો બર્થડે 16 એપ્રિલ એટલે આજરોજ છે, તો એમને બર્થડે નિમિત્તે હેપી બર્થડે કહીએ છીએ. 151 પાઉન્ડ અમને મળેલ છે ફ્રોમ સ્મિતા જોતંગિયા એન્ડ ફેમિલી એન્ડ નિશા દોશી એન્ડ ફેમિલી on first પુણ્યતિથિ on 14th April of their father and our ex-NVM member, late Vasantlal Velji Shah. Vadil Mandal is very grateful to the family for the generous donation. વડીલ મંડળ આપ સમક્ષ તમને ગમતા અવનવા પ્રોગ્રામો છેલ્લા 1 વર્ષથી લઈને આવે છે. આજનો પ્રોગ્રામ મહદ અંશે દરેક વડીલને લાગુ પડે છે. હેલ્થ એન્ડ સેફટી એટ હોમ, એમાં આપનું સૌનું સ્વાગત છે. ગયા રવિવારે જૈન હેલ્થ દ્વારા બેલેન્સ અને એજિંગ પ્રિવેન્ટિંગ ફોલ્સ ઇન ઓલ્ડ એજ એનો માહિતીસભર પ્રોગ્રામ રજૂ થયો. આપણો આજનો પ્રોગ્રામ ઘણો જ લાભદાયી છે અને તેમાં જાણવા મળશે કે ઘરમાં પડી જવાથી અને એક્સિડેન્ટલ ઈજા કેમ અટકાવી શકીએ અને કાઉન્સિલ તરફથી શું મદદ મળી શકે તેની માહિતી મળશે. આજના પ્રોગ્રામનો આઈડિયા મને મમતાબેન ટોળિયાએ આપ્યો. અમે તેમના આભારી છીએ. વડીલોને ઉપયોગી આ પ્રોગ્રામને સ્પોન્સર કરવાનો અને પ્રોત્સાહિત કરવાનો લાભ લેટ બાબુલાલ રતનસિંહ મહેતા પરિવારે લીધો છે. તે માટે પૂજ્ય બાબુ કાકાના ફેમિલીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. પૂજ્ય બાબુ કાકાનો આત્મા જ્યાં વસતો હોય ત્યાં સુખમાં અને સાતામાં હોય તેવી ભાવના ભાવીએ છીએ. આપણા આજના પ્રોગ્રામના પ્રેઝન્ટર દક્ષાબેન હાથી નવનાથમાં છેલ્લા 8 વર્ષથી સેવા આપી રહ્યા છે. એમના વિશે થોડી જાણકારી આપું. Daksha Hathi is a scientist who worked for many years for Public Health England before setting up her own business as a health and safety consultant some 10 years back. She has a master's in medical microbiology and is a graduate member of the Institute of Safety and Health.
and an associate member of the Institute of Fire Engineers. She has advised Navnath community on all health and safety as well as food safety matters for the last 8 years. She also provides training in fire safety, health and safety, and food safety. તેમને આજે સહયોગ મળ્યો છે બેન શ્રી બીનાબેન મહેતાનો, જેઓ હેરો કાઉન્સિલ સોશિયલ સર્વિસીસમાં કામ કરે છે અને ઘણા અનુભવી છે. તમારે કાંઈ પણ સવાલ હોય તો ચેટમાં જરૂર પૂછશો અને પ્રોગ્રામના અંતે દરેક સવાલનો જવાબ આપવામાં આવશે. હવે હું વિનંતી કરું છું દક્ષાબેનને કે આજના વિષય ઉપર પ્રોગ્રામ શરૂ કરે. આભાર. Thank you, Nalin Bhai, for the lovely introduction. Jai Jinendra and Jai Shri Krishna badaine. હું આ પ્રોગ્રામ શરૂ કરું તે પહેલા અગેન બ્રીફ ઇન્ટ્રોડક્શન. મારું નામ તમને ખબર છે. હું નવનાથ કમ્યુનિટી સાથે 8 વર્ષથી હેલ્થ એન્ડ સેફટી મેટર્સમાં એડવાઇસ આપું છું. મારા ડીલિંગ્સ મેઇનલી ડેવિડ હોલ્ડન સાથે હોય અને આઈ મેક શ્યોર કે હું જ્યારે ક્વાર્ટરલી ઓડિટ્સ કરવા આવું ત્યારે હું શુક્રવારે આવું, કેમ કે તમારા વડીલ ગ્રુપનું ખાવાનું બહુ જ સરસ છે અને શકુબેન ને એની ટીમ બહુ ફાઇન ખાવાનું બનાવે છે ને ગરમ ગરમ ભજીયાનું નામ આવે છે તો મને અત્યારે મોઢામાં પાણી આવે છે. આઈ એમ શ્યોર તમને બધાને યાદ છે આપણા દિવસો. 1 વર્ષથી બધાય પુરાઈ ગયા છીએ અને બધાને નવી વે ઓફ લાઈફ શીખવી પડી છે. સો આનાથી હું પ્રોગ્રામ શરૂ કરીશ. હું ગુજરાતી ને ઇંગ્લિશમાં બેમાં બોલીશ. મને માફ કરજો હું સાવ ઇંગ્લિશમાં વહી જાઉં તો હું ટ્રાય કરીશ ગુજરાતીમાં બોલવાનું, પણ અમુક ચીજો હશે સ્લાઇડ્સમાં મને ઇંગ્લિશ વાપરવું જ પડશે. સો ફોરગીવ મી. હવે હું આપણો પ્રોગ્રામ શરૂ કરું છું અને સ્લાઇડ શો ચાલુ થશે. ઓકે, સો આજનો પ્રોગ્રામ શરૂ કરી દીધો અને મારી સાથે આજે બીનાબેન મહેતા એ છે. શી વર્ક્સ ફોર લોકલ કાઉન્સિલ અને એ આપણને છેલ્લે માહિતી આપશે ઓન વોટ હેલ્પ આપણને શું મળી શકશે, ક્યાંથી સાઇન પોસ્ટિંગ કરશે અને અમુક ફોન નંબર્સ એ આપશે. સો તમારી પાસે પેન ને પેપર હોય તો રાખજો, તો ત્યારે તમને કામ આવશે. સો આજનો ટોક શરૂ કરશું. આ ફર્સ્ટ પાર્ટ મારો ટોક છે એ સેફટી, આપણા ઘરમાં સેફટીનો છે. આપણે કેવી રીતના આપણા ઘરમાં સેફલી રહી શકે એનો છે. ને સેકન્ડ પાર્ટ હેલ્થ એન્ડ વેલબીઈંગ ઉપર છે. આપણે હેલ્થી રહેશું તો આપણે આપણા ઘરમાં સ્વતંત્ર રીતના રહી શકશું. As we age, આપણે કોમ્પ્લિકેશન્સ થશે લાઈફમાં એન્ડ there is a lot we can do કે આપણે ઇન્ડિપેન્ડન્ટલી રહી શકીએ. એ આપણી બધાની ઈચ્છા છે, because nobody wants કોઈની મદદ ના જોઈતી હોય. So we'll start with this. આપણે મોટા થાય એટલે આપણે આંખની તકલીફ થાય, સાંભળવાની તકલીફ થશે, હાલન ચાલન તકલીફ થાય, ઘણાના નીઝની તકલીફ હોય, આર્થરાઇટિસ થાય, diabetes, obviously illnesses, diabetes very common આપણી કમ્યુનિટીમાં, heart conditions, osteoporosis mainly આપણા લેડીઝને અસર થાય, એનાથી આપણા હાડકા જરાક નબળા થઈ ગયા હોય એટલે આપણે બ્રેક્સના ચાન્સીસ વધે, અને પાર્કિન્સન્સ ડિઝીઝીસ. આપણને મેમરી ઇશ્યુઝ થાય, આપણે રૂમમાં બીજા રૂમમાં જઈએ કે હું શું લેવા આવી હતી વળી ભૂલી ગયા હોય એટલે પાછું જવું પડે. આઈ એમ શ્યોર આ બધા કોમન પ્રોબ્લેમ્સ છે ઓલરેડી. મને તો ડેફિનેટલી છે. સેફટી ને લોનલીનેસ ઇઝ અનધર ચેપ્ટર. પણ આ બધા મેં પ્રોબ્લેમ્સની જ વાત કરી છે, પણ આપણી કમ્યુનિટીમાં એવા માણસો છે જે કે મોટરસાયકલથી કેન્યાથી સાઉથ આફ્રિકા ચાલીને ગયા હતા. હું અત્યારે એનું નામ નથી લેવાની, પણ તમને ખ્યાલ છે હું કોની વાત કરું છું. અને other than that, my own parents, મારા ફાધર 86 ના છે અને માય મધર 83. મારા ફાધરને ડાયાબિટીસ એન્ડ હિયરિંગ પ્રોબ્લેમ્સ છે અને માય મધરને પાર્કિન્સન્સ છે. તો એ લોકો ઇન્ડિપેન્ડન્ટલી અત્યારે રહી શકે છે, કેમ કે અમે એ લોકોના નીડ્સ વધતા જાય છે એમ સર્વિસીસ ગોતી લઈએ છે અને એ લોકોને એઝ મચ એઝ પોસિબલ એના હેપી એન્વાયરમેન્ટમાં રાખીએ છીએ. એન્ડ અગેન એઝ કિડ્સ એન્ડ પેરેન્ટ્સ આપણે સાથે સાથે હેલ્પ કરી અને નીડ્સ વધતા જાય એમ ગોતતા જાય એ સર્વિસીસ. સો આજે I will give you some facts. આજના ફેક્ટ્સ
is that over 6,000 deaths happen in a home annually. And that is a surprising figure. Kya deaths thai che? First of all, children under 5 and adults over the age of 65 are the most likely. Elokone chances of getting hurt and dying in an accident in a home the greatest che. Falls. Most of the falls, most of the serious injuries happen from staircases. And here we વધારે પછી વાત કરીશ. And the other facts are that વધારે ladies over the age of 65 die as a result of accidents, ઘરમાં accidents. Again, this was a surprising figure for me. For facts 2020 facts છે. અને આ cost આખી society ને UK society માં home accidents માં 45.63 billion no cost હોય છે. This is not to mention the physical and mental hardships that obviously પડવાથી થાય છે. Now, where do these accidents happen? Accidents kya થાય છે આપણા ઘરમાં? First and foremost, as મેં કીધું એમ પગથિયા, આપણા પગથિયા are lethal. અને એનાથી શું કરવું અને how to manage them, એ હમણાં હું પછી વાત કરીશ. Second set of accidents happen kitchen માં અને bathroom માં. Largest proportion of accidents staircase ઉપર થાય છે. 60% of the figures મેં જે earlier આપ્યા એ deaths થાય છે staircase ઉપર. And again પાછી વાત કરશું, આની તો આવ્યા જ રાખશે વાત. 15% ખુરશી ઉપરથી પડવા or bathroom toilet seat ઉપરથી પડવા અને બાથરૂમમાં થાય છે. અને બીજા 15% slips and trips, એટલે strip થાય આપણે same level કે ઠેસ આવી જાય rug ઉપર કે mat ઉપર. પછી I think નલિનભાઈ સાથે હું વાત કરતી હતી ત્યારે કહેતા હતા કે આપણે આપણા મેમ્બર જ છે કે ગાડીમાંથી પડી ગયા. Again, that is a commonplace. And again, age થાય, mobility restriction ને લીધે આપણે સીટ બેલ્ટ ઉપરથી બહુ ફાસ્ટ માની કરવાની ટ્રાય કરીએ કારમાંથી તો લાગી જાય. And obviously આપણા ગાર્ડનમાં. હવે હું તમને just brief about 20 સેકન્ડ આપું છું કે 20 કે 30 સેકન્ડ. આ તમે જુઓ, આપણે just an example of a living room છે. આમાં I want તમને અત્યારે હું તમને risk assessment શીખવાડવાની છું. Risk assessment એટલે આપણે brain constantly risk assess કરતું હોય. આપણે રસ્તો ક્રોસ કરતા હોઈએ ત્યારે આપણે જોઈએ કે આ બાજુથી ગાડી આવે છે, પેલી બાજુથી ગાડી આવે છે, આપણે fast enough હોઈએ તો can we cross at that time? તમારું brain is always calculating. અને as we get older આપણે શું થાય કે આપણું brain એટલું જ fast હોય, આપણી body એટલી fast નથી હોતી. So that is where the gap, એ જે gap થાય છે, જે accidents ના chances વધવા માંડે છે ઉંમર સાથે. So આ living room તમે જોયો અને living room માં શું hazards તમે દેખાણા. So first and foremost, આનાથી ચાય આ loose rug માં કડસલી પડી ગઈ છે. કડસલીથી trip hazard કહેવાય એને. આપણે પડી જાય, આપણે લાગી જશે. So rugs are dangerous in any place. આ further along આવશે. So rug તમારા ઘરમાં હોય. Oh, and આજે તમે આ માહિતી બધી જાણીને તમારા ઘરમાં પ્લીઝ risk assess કરજો. I would like very much કે તમે reassess તમારું ઘર કરજો. You will find a lot of faults and એ faults તમે correct કરાવી લેજો, કરી લેજો. Okay, a second one here is a chair. આપણી ખુરશી જોઈએ ત્યાં I'm going to use a pointer here એટલે તમને વધારે point કરી શકાય. Okay, આ ખુરશી આપણી favorite chair always હોય, બધાની પાસે favorite chair હોય, એ comfortable હોય, પણ as it ages એ નીચી થાતી જાય ને આપણાથી બેઠા થવાની તકલીફ વધતી જાતી હોય. So chair બદલાવાનું જરૂર હોય તો એ પ્રમાણે બીનાબેન તમને એડવાઇસ કરશે કે બેસ્ટ સીટિંગ કેવી રીતના લેવાય કે તમે ઊભા થઈ શકો ખુરશીમાંથી સેફલી. આમાં તમે જુઓ તો આમાં કાસ્ટર્સ છે, એટલે વ્હીલવાળી ખુરશી છે. વ્હીલવાળી ખુરશી as we age કંઈ કામની નહીં કે ઓચિંતાના તમે એની ઉપર પડો તો it will fall અને તમે ભેગા પડશો. It will move એટલે તમે ભેગા પડશો. એટલે important કે તમે આ કાસ્ટર્સ કાઢી નાખો. Next, a soft cushion already એ તો વાત મેં કરી લીધી. A long wire trip hazard. Trip hazard એટલે કે આમાં તમારો પગ ફસાશે, ડોરબેલ વાગે, તમે ઓચિંતાને ઊભા થાવ, આની ઉપર ટ્રીપ થશો
તો તમને લાગી જશે again. So આને easy solution અહીંયા પાછળ મૂકી દેવાનું. ફોન કેબલ્સ, હવે આપણે બધા મોબાઈલ ફોન વાપરીએ છીએ અને ફોન કેબલ્સ બધે રખડતા હોય, again તમને પડવાના ચાન્સીસ વધી જશે આનાથી. So rethink things. Access to curtains, આપણા પડદા આની chest of drawers ની પાછળ છે, તમે એને રીચ કરવામાં તકલીફ પડતી જાય એઝ આપણે ઓલ્ડર થાય, બેલેન્સ ઇશ્યુઝ વધી જાય. સો પુલ કોર્ડ કર્ટન્સ હોય તો વધારે સારું. એન્ડ સ્પેસ એક્સેસ, અહીંયા એટલી ઓછી જગ્યા છે કે તમને પ્લગ અહીંયાથી ખેંચવો પડે તો તમારે અગેન બેલેન્સ ઇશ્યુઝ થઈ શકે, તમે પડી જાઓ ને લાગી જાય. એક્સેસ ટુ ધ કબર્ડ, આ કબર્ડ બ્લોક્ડ છે, એને તમે જગ્યા કરી શકો તો ઇટ્સ બેટર તમે એક્સેસ મળે, અગેન બેલેન્સ ઇશ્યુઝ. ક્લટર, રસ્તા ઉપર આપણે વસ્તુ મૂકી હોય પછી લેટર ક્લિયર કરવા માંડે. ટ્રિપ હેઝર્ડ, એટલે છે ને એટલા બધા ટ્રિપ હેઝર્ડ હોય આપણા ઘરમાં, આપણે વિચાર હવે આઈ એમ ગોઈંગ ટુ ટેક યુ ટુ ધ નેક્સ્ટ રૂમ, ધ રસોડું. રસોડામાં we will have this similar issues. I'm going to give you 10 seconds, 20 seconds. Have a quick look around. Okay. Have potential hazards. I forgot to tell you hazard. Hazard is something it has the potential to cause harm. એટલે કે એવી ચીજ હોય, ગમે તે ચીજ હોઈ શકે કે આપણને એનાથી harm થાય, આપણે પડી જાય કે આપણે લાગી જાય. So the first one here is a wet floor. અહીંયા પાણી છે, પાણીમાં આપણે સ્લીપ થઈ જાય એટલે wet floors મોપ કરી નાખવાના as soon as you see them. Secondly, અહીંયા બેનિકો છે ગરમ પાણીનો બેનિકો, એનાથી આપણે બર્ન ઇન્જરી, સ્કોલ્ડ ઇન્જરીઝ થઈ શકે પાણી આપણે પડે તો. અને અગેન રીઅરેન્જિંગ ઇટ, સો તમે બેનિકોની ચાય બનાવો હોય તો તમે અહીંથી અહીંયા ચાલીને જાઓ, તમારા હાથ ધ્રુજે, આ સ્ટૂલ રસ્તામાં છે, તમે એની ઉપર પડી શકો. સો અહીંયાથી ત્યાં જવામાં બેટર ટુ રીઅરેન્જ ધ કિચન કે તમને એક્સેસ ઇઝી હોય. અહીંયા આપણે જો તો તપેલા ને વાટકા હાઈ એરિયા ઉપર છે. આ અગેન બેલેન્સ ઇશ્યુઝ આપણે મોટા થાય એટલે આ બધું રીઅરેન્જ કરીને કબાટમાં મૂકી દો તો તમને સહેલું પડશે બધી રીતના પહોંચવા માટે. આ સ્ટૂલ ટ્રિપ હેઝર્ડ, અને અગેન આઈ વુડ સે કે તમે મોટા થાવ એમ સ્ટૂલ ઉપર ચડવાનું બધું મૂકી દેવાનું, ક્લાઇમ્બિંગ ઇમ્બેલેન્સ થઈ જાય તો યુ વિલ ફોલ. સો તમે આ શિફ્ટ કરી ને વાપરવું જ પડે તો એક કોર્નરમાં રાખવાનું when not in use. So here I'm going to talk about cookers ને ovens ની વાત કરું છું because બધાય રસોડામાં હોય, અહીંયા પિક્ચરમાં નથી પણ cookers ને ovens ગેસ વાળા હોય તો તમે ગેસ બોર્ડ વાળાને once every 2 years તમારું ગેસ સર્વિસ એન્જિનિયર પાસે ચેક કરાવવાનું. અને સેકન્ડલી કે તમે રાતના ચૂલો વાપરો હોય તો મેક શ્યોર તમે ઓફ કરીને સૂતા હો. So again, please reorganize, relocate. આપણે કરતા જ હોય પણ it's important as we age, as each phase of our age starts. Yeah. So we'll now go into the next room, આપણો bedroom. The bedroom is another place કે આપણા accidents થઈ શકે. અને આમાં again, have a look. And again, this time we will start with the trip. Okay, access to clothes. આ ખાનામાં આપણા કપડા હોય, નીચેના ભાગમાં એસેન્શિયલ ક્લોથ્સ હોય. બેન્ડિંગ આપણને જ્યારે નીઝની તકલીફ હોય, આપણે બેન્ડ ના થઈ શકીએ તો આ બધું રીઅરેન્જ કરવાનો ટાઈમ આવી ગયો. સો નીચે વસ્તુ રાખજો that you don't use અને ઉપર જે વસ્તુ વાપરતા હોય એ રાખવાની. આ બધું કોમન સેન્સ છે, હેલ્થ એન્ડ સેફટી ઇઝ કોમન સેન્સ, પણ ઘણીવાર આપણે જોગ મેમરી કરીએ તો ઇટ્સ યુઝફુલ. કપડા પહેરવા ટાણે આપણે નીચેના ગાર્મેન્ટ્સ પાટલું પહેરવા ટાણે જો તમે ખુરશી ઉપર બેસશો ને કરશો તો તમને બેકની તકલીફ ઓછી થાય અને it's good to use a chair to put lower garments. Loose rug, again same problems, trip hazard. Bed height, હવે આનું again બીનાબેન તમને આની માહિતી થોડીક આપશે, પણ bed height તમે તમારું as we age again આપણું મેટ્રેસ ઓછું થઈ ગયું હોય, નીચો ખાટલોમાં પહેલા નાના હતા ત્યારે સૂઈ શકતા, હવે એમાંથી ઊભું થવાની બહુ જ તકલીફ પડતી હોય એટલે this needs thinking of. અને રાતના આપણે બાથરૂમમાં જવું પડે ત્યારે ઊભું થાય તો આમાંથી ઊભું થવું જો અઘરું પડતું હોય તો you need to rethink
કે શું કરવું. સોફ્ટ મેટ્રેસ આપણું બહુ સોફ્ટ હોય, અગેન તમને ઊભા થવા માટે તકલીફ આપશે. ચેન્જ યોર મેટ્રેસ ઇફ નીડેડ. ક્લટર સેમ થિંગ, આપણે રાતના ચોપડી વાંચી હોય, ચાઈનો કપ નીચે મૂકીને સૂઈ ગયા હોય તો તમે બાથરૂમમાં જવા જાઓ તો તમે પડશો આના ઉપરથી. સો અગેન રીથિંક તમે ક્યાં શું મૂકો છો. બેઠા થવા ટાણીએ ધીરે ધીરે બેઠા થવાનું. ઓચિંતાના બેઠા થશો તો તમને ચક્કર આવવાના ચાન્સીસ હશે, તો યુ વિલ ફોલ. સો પહેલા લાઇટ કરવાની, પહેલા રાતના તમે ઉઠવાનું હોય બાથરૂમમાં જવા પહેલા લાઇટ કરવાનું, પછી બેઠા થાજો ધીરે ધીરે, અને પછી પગ નીચે મૂકી, એન્ડ ઓનલી વેન સ્ટેડી should you get up. I'm sure તમે બધા આમ જ કરતા હશો, પણ I need to say this. The last room that I'm going to cover, no, not the second last room, is the bathroom. Bathroom આપણે બધાને is, again, I'll give you a few seconds to have a look here. Okay. Bathroom hot showers, very hot showers. તો આપણે it will cause dizziness. So સંભાળીને તમારા બોડી ટેમ્પરેચર પ્રમાણે તમે આ ધ્યાન રાખવાનું હોય. બાથની રાઉન્ડ, bathમાં getting in and out of a bathtub બહુ જ અઘરું પડે as we get older. Again, આપણા knees are not strong enough. We need support. હવે again, you can get support rails like this one bathroom માટે, અને બીનાબેન will guide you on where you can get. આ ક્યાંથી તમને મળી શકે. bathtub slippery હોય તો એના માટે non slip mat હોવો જોઈએ. perch stools, એકાદ બેસવાની જગ્યા હોય, ઓચિંતાનું તમને કંઈ પકડવું પડે બાથરૂમમાં તો સ્ટૂલ હોય તો તમે શાંતિથી બેસી શકો. અગેન બ્રેથ તમારો પાછો આવે, ફીલ બેટર એન્ડ સ્ટ્રોંગર, અને પછી મૂવ કરવાનું. અહીંયા bath mat is another trip hazard. I'm actually against mats if it's possible, પણ બધાને વાપરવા હોય તો એનું ધ્યાન રાખવાનું. Spillage, a slip hazard. Good lighting, very, very badly needed in all bathrooms. Toilet mat, again, you can fall over this. And a handrail to help you get. તમને બાથરૂમમાં તમે ટોયલેટ સીટ ઉપર બેઠા હો, એમાંથી તમને ઊભું થવા ટાણે સપોર્ટ જોઈએ તો આવી handrail આપણે નખાવાની હોય. Make sure our handrails are professionally fitted. એટલે શું કે તમારું weight bear કરી શકે, એમને તમને તકલીફ ના થાય. The last room આજે કવર કરું છું is the stairwell. Staircase અહીંયાથી આ જો તો કર્વ સ્ટેરકેસ છે. અગેન હવે હું બહુ ટાઈમ નહીં આપું, પણ આ તમે હવે પોટેન્શિયલી શું ગોતે છે એ વાત કરી લઈએ. આ કર્વ સ્ટેરકેસ છે એટલે ઓબ્વિયસલી પડવાના ચાન્સીસ વધારે હોય. તમે આ સ્ટેરકેસ નીચે ઉતરતા હો તો યુઝ ધ વાઇડર પાર્ટ ઓફ ધ સ્ટેરકેસ. આ બેનિસ્ટર ઓલવેઝ હોલ્ડ કરવાનું. હવે આપણે એવું નથી કે પેલા નાના હતા ત્યારે ફટનારા ચડી જતા અને જોયા વિના નીચે ઉતરી શકતા. હવે ઇટ્સ ઇમ્પોર્ટન્ટ કે તમે જુઓ where you going. Good lighting essential. બે સ્વિચીસ જો હોય, એક ઉપર ને એક નીચે, તો સારું, તો તમને લાઇટ થ્રુ આઉટ રહે your journey. Items on the staircase, આ તમે આપણે ઘણી વાર વસ્તુ રાખી હોય પગથિયા ઉપર કે આ હું ઉપર જઈશ ત્યારે લઈ જઈશ, અત્યારે નથી જાતે. They are another trip hazard. Pattern carpet, again vision આપણું ઓછું થાય as we get older, ત્યારે આપણી brain ને confusion થોડુંક લાગે. Pattern carpet હોય તો plain carpet is better on the stairwell, અને જો આખા stairs covered હોય તો even better. The other thing that happens, carpet સાથે carpet જૂની થાય એમ wear and tear થાય અને slippery વધારે થઈ જાય. આ મારા ઘરમાં હું પોતે પડી હતી એક વર્ષ પહેલા, સીધી ઉપરથી નીચે, એટલે I was very lucky કે મને કંઈ મેજર સિરિયસ ઇન્જરી ના થઈ. તોય I was laid off for at least 3 months. So please staircaseનું બહુ ધ્યાન રાખવાનું. તમે વોકિંગ એડ વાપરતા હો, વોકિંગ સ્ટિક કે પછી ફ્રેમ, તો બે રાખજો, એક નીચે વાસ્તે ને એક ઉપર માટે. હેન્ડરેલ્સ જે મેં વાત કરેલી કે અહીંયા તમને કાઉન્સિલ વાળા હેન્ડરેલ અહીંયા ફિટ કરી દે કે બે સાઈડ ઓફ ધ સ્ટેર્સ એ હોય, અને એ તમને સપોર્ટ આપશે ટુ ગો અપસ્ટેર્સ.
અને ઓબ્વિયસલી આ વોકિંગ વાઇલ કેરિંગ આઇટમ્સ તો છે જ, તમને ઉપર લઈ જવું પડે કંઈ તો એક હાથેથી આઇટમ લેવાની, પણ બીજો હાથ બેનિસ્ટર ઉપર હોવો જ જોઈએ. ઓકે, હવે આઈ એમ ગોઈંગ ટુ ગો ઓન ટુ અનધર ટોપિક, હોમ એક્સિડન્ટ્સ એન્ડ હાઉ ટુ પ્રિવેન્ટ. એટલે કેવી રીતના ઘરમાં એક્સિડન્ટ્સ થશે, શેનાથી, અને કેવી રીતના એને પ્રિવેન્ટ કરવા. 2010માં 143 માણસો ફાયરમાં ગુજરી ગયા હતા ઓવર ધી એજ ઓફ 65. Fire accidents are the most dangerous ones. અને કેમ એઝ આપણે ઓલ્ડર થાય એમ આપણું ટોલરન્સ ટુ હીટ ટુ ફ્યુમ્સ ઓછી હોય અને એમાં આપણે ફેટાલિટી વધી જાય છે. તમને ખ્યાલ હશે કે હું ફાયર વોર્ડન ટ્રેનિંગ કરું છું અને ઘણા મને એમાંથી મહિલા હશે. સો ઇટ્સ અ પેટ ટોપિક ઓફ માઇન્ડ, પણ ઇટ્સ વન દેટ વરીઝ મી ધ મોસ્ટ. આપણા ઇગ્નિશન સોર્સિસ એટલે કેનાથી આગ લાગી શકે ઘરમાં ઇઝ મેઇનલી આપણા કુકર્સ, કેન્ડલ્સ, આપણે દીવો કરવાની ટેવ હોય, કોલ ફાયર્સ તો ઓછાની ઘરે હોય છે હવે, પણ હીટર્સ એન્ડ ઇલેક્ટ્રિક બ્લેન્કેટ્સ. પ્રિવેન્શન, હવે પ્રિવેન્શન ઉપર તમારી પાસે ઓપન ફાયર પ્લેસ હોય તો યુ મસ્ટ હેવ અ ફાયર ગાર્ડ. તમે ઇલેક્ટ્રિક બ્લેન્કેટ જો વાપરતા હો તો મેક શ્યોર કે તમે એવી વાંચો ઇન્સ્ટ્રક્શન્સ. અમુક ઇલેક્ટ્રિક બ્લેન્કેટ્સ ખાલી ગરમ થઈ જાય પછી ઓફ કરીને તમે વોર્મથમાં સુવાય. ડોન્ટ કીપ ઇટ ઓન આખી રાત. ગેટ ધેમ ચેક્ડ રેગ્યુલરલી. પછી સ્મોક અલાર્મ બધાના ઘરમાં હોવી જોઈએ. તમે ફાયર બ્રિગેડને બોલાવશો, આપણે લંડન ફાયર બ્રિગેડ વાળા તમારી ઘરે આવી અને તમને ફાયર રિસ્ક અસેસ કરી દેશે અને ફાયર ડિટેક્ટર્સ, સ્મોક ડિટેક્ટર્સ ને કાર્બન મોનોક્સાઇડ અલાર્મ ફ્રી ઓફ ચાર્જ નાખી દે છે. સો તમારા બરોમાં લંડન ફાયર બ્રિગેડનો નંબર હોય એને ફોન કરશો તો એ આવી રીતે કરી જશે. These are again don't dry clothes in front of heaters. આવા હીટર્સ આપણે પહેલા બહુ જ વાપરતા ને બધા કપડા એની આગળ સુકવતા. That is extremely dangerous. So કરતા હો હવે તો please don't. And make sure કે રાતના તમારા ગેસ હોબ્સ બંધ હોય. હવે હું તમને ક્વિક આ વિડીયો બતાડીશ. This video is a safety video અને I'll just start that. We want you to enjoy living in your home and to stay safe and well. Every year, hundreds of people in Worcestershire face the horror of a fire in their home. We want to share 10 top tips and common sense advice to make sure you are not one of them. Number 1. Never leave a lit candle unattended. Make sure that it is in a proper holder and away from any material which may catch fire. Number 2. When cooking, never leave a pan unattended, especially if cooking with oil. Clean pans and grills regularly to avoid grease or fat from catching fire if overheated. Number 3. Turn off your grill, oven or hob when you have finished cooking and make sure there are no hazards, such as tea towels left near hot surfaces. Number 4. Never overload plug sockets or extension cables and do not run cables under carpets or rugs as this causes them to overheat. Number 5. Check electrical appliances regularly to make sure that cables are not split or broken and there are no signs of burns or heat damage. Number 6. Unplug electrical items, especially phone or portable device chargers when not in use, except those which are designed to stay on, such as a fridge or freezer. Number 7. If an electrical appliance such as a kettle, toaster, iron or microwave stops working properly, unplug it and stop using it. It could easily overheat or give you a shock. Number 8. When using a tumble dryer, clean the lint filter regularly and never leave it running when you are not at home. Number 9. If you are using a portable fan heater, make sure that it is in a clear space and not likely to come into contact with any material such as clothing, paper or plastic, which could overheat and ignite. Number 10. If you smoke, make sure that you put out the cigarette carefully. Pay special attention if you are tired, have taken medication or used alcohol. Many fires are caused when lit cigarettes fall out of a smoker's hand when they have fallen asleep. Test your smoke alarm regularly. If you have a battery-operated alarm, why not change the battery when the clocks change? If a fire does start when you are in your home,
Do not try to tackle it yourself. Dial 999 for the fire service. Your priority is to get everyone out as quickly as possible. Have an escape route planned in advance. The best route is your normal way in and out of your home, but consider an alternative if this becomes blocked. Make sure that everyone in your household knows what the escape route is. Stay clear and do not enter the building unless the firefighters tell you it is safe to do so. We hope that this never happens to you. If you are worried about safety in your home, talk to your neighbourhood housing team, who will be able to give you advice or put you in touch with the appropriate service. Okay, so that I felt was very useful and I hope કે એમાંથી કંઈક helpful advice મળી હોય. હવે હું fire safety ઉપર again, as I said, અમારો favorite topic છે, પણ તમે ઘરમાં bare minimum હોવું જોઈએ a working fire and smoke detector alarms. તમને કાન સાંભળવાની ને તકલીફ હોય તો એ લોકો છે ને વાઇબ્રેટિંગ ફાયર અલાર્મ્સ આપે છે, પણ આની માહિતી તમારે વધારે ગોતવી પડશે with the London Fire Brigade. Fire extinguishers and blankets ઘણાના ઘરમાં હોય છે. To be honest, કોઈ દિવસ નહીં વાપરતા. Just if fire થાય તો ઘરની બારે અલાએ બતાડ્યું કે ફાયર એવેક્યુએશન પ્લાન તમારા માઇન્ડમાં હોવું જોઈએ, અને તમારી પાસે મોબાઈલ ફોન હોય, તમારી નજીક હોય તો એ ઉપાડીને સીધા ઘરની બહાર નીકળી જવાનું પ્લીઝ, બિકોઝ ફાયર સાથે ડોન્ટ મેસ અરાઉન્ડ. તમે પેનિક અલાર્મ પહેરતા હો એ બીનાબેન અગેન વધારે કહેશે ને હું વધારે ઇન્ફોર્મેશન આપીશ. એ હાથમાં તમે ઘડિયાળની જેમ પહેરી શકો, અને ડોકમાં એ પહેરાયેલી અલાર્મ હોય છે કે એનાથી તમે તરત જ ઇમરજન્સી હેલ્પ શોધી શકાય. Do not, again, with a fire wait, તમારા belongings લેવાની ગોતતા. The next major cause of accidents જે ઘરમાં આપણને થાય છે slips, trips and falls. એટલે લપટવાનું, trip થવાનું એટલે ઠેસ આવે, અને પડવાના. Major causes of morbidity એટલે કે આપણે પગ ભાંગીએ, morbidity, mortality કે death in the elderly છે. અને a lot of the time માણસોના hips ભાંગે છે. જો hip fracture થાય ને તો it's a big issue. It takes a long time, and અત્યારે એનો estimated cost health service ને about £2 billion છે. So prevention is better than getting into trouble. So first and foremost, આપણે શું કરી શકીએ આના માટે? આપણું ઘર rearrange કરી શકીએ, જે મેં તમને આજે આપણે વાત કરી એવી રીતના. Slow down. Again, આપણા mind એટલું young રહે છે ને આપણી body એટલી fast નથી હોતી, એટલે બેલેન્સના ઇશ્યુઝ વધી જાય છે. So sudden movement કરવાને બદલે slow down, think things through and get on with things that way. Avoid slips and trips. જ્યાં પાણી ઢોળાયેલું હોય, rugs હોય, avoid those. Avoid badly loose or badly worn footwear. એટલે કે આપણા ચંપલ સ્ટેડી હોવા જોઈએ, નોન સ્લીપ હોવા જોઈએ, અને બેટર કે તમે પ્રોપર શૂઝ લ્યો કે વેલક્રોથી ફિટેડ હોય. ગ્રેબ રેલ્સ, આપણે હમણાં જ વાત કરી હતી, ગ્રેબ રેલ્સ બાથરૂમમાં અને કિચનમાં ઓચિંતાનું તમને પડવાનું થાય તો તમે કંઈક પકડી શકો. મોપ અપ સ્પિલ્સ એટલે કે અગેન પાણીનું ગમે ત્યાં હોય ત્યાં, અને બેનિસ્ટર્સ, સ્ટેર કેસ ઉપર બે સેટ ઓફ બેનિસ્ટર્સ હશે તો તમને સપોર્ટ રહેશે. What to do if you fall? જો તમે પડો, હવે આ છે ને એકચ્યુઅલી અમને મારા મમને થયું હતું 2 વર્ષ પહેલા. મારા મમ એન્ડ ડેડ એઝ એ સેડ એકલા રહીએ છે, અને મારા મમ્મી નીચેના રૂમમાં પડી ગયા. હવે લખેલી એને કંઈ મેજર નહોતું લાગ્યું, પણ એની હાથમાં એને આ પેનિક અલાર્મ પહેરી હતી, તો શી વોઝ એબલ ટુ કોલ, પ્રેસ બટન કરી દીધું તો તરત જ ઓલાએ પૂછ્યું કે મિસિસ બદિયાની શું ચાલુ છે અત્યારે, તમને કેમ છે ને બધું. ને એ સેમ ટાઈમે ઇમરજન્સી પર્સને મને ફોન કર્યો ને પેરામેડિક્સને જણાવી દીધું. એટલે હું પહોંચી ત્યાં તો પેરામેડિક્સે ત્યાં બારે જ ઊભા હતા, મારી પાસે ચાવી હતી. સો એ એક્સિડન્ટમાંથી અમે એટલું શીખા કે ચાવી તમારા નેબર પાસે કા તમારા ચિલ્ડ્રન પાસે સ્પેર હોવી જોઈએ તમારા માટે ઇમરજન્સી માટે, જો તમે એકલા રહેતા હો તો. સેકન્ડલી, ડોર ઉપર ચેઇન નહીં રાખવાની અનલેસ ઇટ્સ તમે સ્ટ્રેન્જરને ખોલતા હો તો જ, કેમ કે ઇમરજન્સી સર્વિસીસ તમારી પાસે આવી નહીં શકે જો તમે પડશો ત્યારે. God forbid, but if you do તો એ જરૂરિયાત છે. And again, તમને લાગ્યું હોય એઝ એ સેડ તો તમારે, પણ
જો તમને ના લાગ્યું હોય, તમે એકલા હો ને, યુ ફીલ યુ કેન ગેટ યોરસેલ્ફ અપ, તો કંઈક ફર્મ સપોર્ટ લઈ અને ઊભા સિટિંગ પોઝિશનમાં આવી જવાનું. સ્કોન્સ એન્ડ બર્ન એટલે દાજવાનું. આપણે તળવાની હજી બધાની ટેવ છે, અને જો તમને તળવું જ પડે, તમને ધ્રુજતા ના હોય હાથ અને તળવું હોય તો પાછળના બર્નર્સ ઉપર તળજો. બિકોઝ આપણે અગેન મોટા થાય એમ આપણે રિકવરિંગ સ્કોલ્સ એન્ડ બર્ન્સમાંથી ઇઝ મચ હાર્ડર, અને એને પ્રી એક્ઝિસ્ટિંગ કન્ડિશન હોય આપણને, એટલે આપણે ફ્રેજાઇલ હોય અને રિકવરી ઇઝ હાર્ડર. The other one that I want to mention is hot water bottles. આપણે ગરમ પાણીની કોથળીની ઘણાની ટેવ હોય રાતના સુવા ટાણે. It's very comforting. Problem is કે એઝ એ બોટલ જૂની થાય ને એમ એમાં ફ્રેક્ચર્સ થાય છે. અને I actually met 50 વર્ષના લેડી જેની બોટલ હોટ વોટર બોટલ બ્રોક ખાટલામાં, અને એને 3rd ડિગ્રી બર્ન્સ થયા હતા, અને બર્ન્સને રિકવર થતા 2 કે 3 વર્ષ લાગ્યા હતા ટ્રીટમેન્ટને, એટલી બધી લાંબી થઈ ગઈ. So hot water bottles બહુ જ ધ્યાન રાખવાનું, અને kettles. હાઇપોથર્મિયા મોટી ઉંમરના માણસો થાય, આપણું બોડી ફેટ ઓછું થઈ જાય એટલે આપણે ઠંડી વધારે પડે એટલે આપણે કન્ટિન્યુઅસ હીટિંગ જોઈએ, આપણે કપડાના લેયર્સ પહેરવા જોઈએ. મોબિલિટી આપણી ઓછી થઈ જાય, ઠંડી હોય, ઉંમરને લીધે બધું દુખતું હોય. સો દેટ ડઝન્ટ હેલ્પ કે એને લીધે આપણે કોલ્ડ કન્ડિશન્સ વધી જાય. ઇફ યુ આર ઓવર 65, તમને જરૂર હોય હીટિંગ બિલ સાથે, તો આપણે કાઉન્સિલ પાસેથી વિન્ટર માટે બિલ સાથે મદદ થઈ શકે એમ છે, એટલે એ તમે પૂછવાનું. કપડા અગેન સ્ટેવ ગરમીને શરીરમાં રાખવા માટે ગરમ ડ્રિંક્સ, ગરમ મીલ્સ, મૂવમેન્ટ રાખવાનું. સો they will all help કે તમને એટલી બધી ઠંડી ના ચડે. As I said, હાઇપોથર્મિયામાં યુકેમાં 400 people over the 65 ની ઉપર 400 માણસ બચી જાય છે ઠંડકથી. સો હવે I'm going to again નાનો વિડીયો બતાવીશ. આ સૂડ એકલી રહે છે એના ઉપર છે. આ એજ યુકે નો વિડીયો છે, વેરી સેન્સિબલ વિડીયો છે, અને અગેન આપણે એકલા રહીએ કે એના માટે તમને હેલ્પફુલ હિન્ટ્સ ઘણી મળશે આનાથી. How to reduce your risk of falling. Meet Sue. She's happy and independent. But as time goes by, some of the things Sue's used to doing every day are getting a little bit harder. She knows it's just part of getting older, but she does worry about falling and wants to know more about what she can do to stay steady. Age UK is a charity that provides free information and advice to help you make the most out of later life. And we have lots of tips on how to avoid falls. It all starts at home. By looking for anything that might cause her to trip, Sue can avoid potential problems before they happen. Like her favourite rug. It's already non-slip, but she sees its corners are turned over. That's a trip hazard. And while that lamp makes a great reading light, its cable could be a trip hazard too. Having a well-lit house can help prevent falls, and this is particularly important on stairs, where accidents can happen. Getting up in the night to go to the bathroom could be a problem for Sue, but a nightlight in the hallway will make that journey much safer. And although those old slippers may be really comfy, if they're a bit loose, they could cause a stumble. Well-fitting slippers will still be comfortable, but a lot safer too. Physical health plays an important role in avoiding falls. Sue asks her doctor to check that none of her medication has side effects that might make her more likely to fall. She also checks with her doctor and optician that neither her hearing or eyesight has changed. After all, she can't avoid a trip hazard she can't see. The doctor also recommends regular exercise to improve her strength and balance. So Sue starts attending regular exercise classes to help her do just that. Now Sue can relax, knowing that all these simple changes have made a fall less likely. To read all of Age UK's free tips on simple precautions to avoid falling, visit ageuk.org.uk/fallsadvice. Okay, so I hope તમને useful લાગ્યું હોય. I found it very useful. એમાંથી ઘણી નાની ચીજો છે, like the night light hallwayમાં. એવી ચીજો તમે આપણે ઘણીવાર વિચાર ના કર્યા હોય, પણ extremely useful.
હેલ્પફુલ એડવાઇસ છે અને એજ યુકેમાં બહુ જ ઇન્ફોર્મેશન છે ફર્ધર જોઈએ તો. So હવે I'm going to go on to આપણા લાઇફસ્ટાઇલમાં શું બીજા ચેન્જીસ કરવા જોઈએ to ensure safety and well-being. આ મેઇનલી હેલ્થ પાર્ટ ઉપરથી છે. So આપણે એઝ આઈ સેડ ઉંમર થાય આપણી મોબિલિટી ને રિસ્ટ્રિક્શન્સ આવવા માંડે, ફિઝિકલ રિસ્ટ્રિક્શન્સ નીઝને લીધે, હિપ બેક બધું, અને આપણે એડેપ્ટેશન ચાલો આપણા એન્વાયરમેન્ટમાં કરીએ. હવે હું આપણા લેડીઝ માટે, આપણા માટે સ્પેસિફિકલી કહેવાની છું કે ચેન્જીસ ઓફ ક્લોથિંગ સ્ટાઇલ્સ. આપણે સાડી પહેરીએ, વી આર યુઝ ટુ, પહેલેથી સાડી પહેરી છે, પણ એઝ વી એજ આપણે પગથિયા સાથે ઠેસ આવી જાય તો અગેન વી કેન, આપણે ખરાબ રીતના લાગી જશે. સો change your lives if you can, તો change. પંજાબી ડ્રેસીસ આર જસ્ટ એઝ એલિગન્ટ. ને ઘરમાં લાંબા ડ્રેસીસ ઇવન કમ્ફર્ટેબલ હોય અને તમને હાલચાલમાં ફેર ઇઝી પડવાના ચાન્સીસ ઓછા. ચમ્પલ્સ અગેન, અને પંજાબી ડ્રેસમાં મને બીજું એક મીનાબેને કીધું હતું વિચ ઇઝ ટ્રુ કે તમે નાળીને બદલે જો ઇલાસ્ટિકેટેડ પંજાબી ડ્રેસ પહેરશો, ઇલાસ્ટિકેટેડ ટ્રાઉઝર્સ હશે તો તમને બાથરૂમમાં જવા ટાણે એ ઇઝીયર પડે. સો પ્રેક્ટિકલ એડવાઇસ. ચંપલ, ફેવરેટ ચંપલ ભલે હોય પણ યુ નીડ, આપણે શૂનો દાખલો જોયો કે પ્રોપર ફિટેડ હોય અને ક્લોઝડ હોય તો તમને પડવાના ચાન્સીસ ઓછા રહે. રીઅરેન્જ, આપણું ઘર રીઅરેન્જ કરવું પડે. આપણે ગમે કે ના ગમે પણ પ્રેક્ટિકલ થવાનો ટાઈમ આવી જાય છે. આપણે, તમને કદાચ સ્પેશિયલિસ્ટ ઇક્વિપમેન્ટ જોઈએ, વોકિંગ સ્ટિક, વોકિંગ ફ્રેમ, ઘણાને સ્ટેર લિફ્ટ નખાવી પડે, વ્હીલચેર રેમ્પ્સ. અગેન આ બધું મોબિલિટીને અસિસ્ટ કરવા માટે છે અને બીનાબેન આની વધારે ડિટેલ્સ તમને બતાડશે ને આપશે. નેક્સ્ટ, વિઝિબિલિટી. આપણી નજર, આંખોમાં તકલીફ પડવા માંડે એઝ વી ગેટ ઓલ્ડર. એના માટે શું થઈ શકે? અગેન વેલ પ્લાન્ડ હોમ, કે તમે પડો નહીં, તમારા રસ્તામાં કંઈ ના હોય, સો તમને મેન્ટલી તમારું ઘર કેમ છે તમને યાદ હોય. ટચસ્ટોન ટેલિફોન્સ વિથ લાર્જ નંબર્સ, એટલે તમને દેખાય, તમે વાપરી શકો. ગુડ ક્વોલિટી લાઇટિંગ, નોન ગ્લેર, ગ્લેર વાળું નહીં કે તમને આંખને પ્રોબ્લેમ વધારી નાખે. અને કાર્પેટ્સ શુડ બી પ્લેન એન્ડ નોટ, સો દે ડોન્ટ, આપણને કન્ફ્યુઝિંગ ના લાગે. અને રિયલી આ તો મને હસવાયું, બીનાબેને મને કીધું ત્યારે પણ વાત સાચી છે. ક્લીન યોર ગ્લાસીસ. આપણે ભૂલી જાય કે આપણે આ ઓટોમેટિકલી પહેરી લઈએ છીએ, બટ આપણા ગ્લાસીસ ક્લીન હોવા જોઈએ એન્ડ આપણે દેખાય સરખી રીતના. હિયરિંગ લોસ, અગેન આપણું કાન, હિયરિંગ ઓછું થતું જાય એઝ વી એજ. મારા ડેડ ઇઝ પાર્શિયલી ડેફ. એ લોકોની લાઈફ વધારે ને વધારે અઘરી થતી જાય એઝ ટાઈમ ગોઝ બાય. યુ કેન નોટ, આપણે તમારા લવ્ડ વન્સ તમને હેલ્પ માટે બોલાવે રાતના, તમને સંભળાય નહીં. કોઈ ઘરમાં કરતું હોય તો એ તમને સંભળાશે નહીં. એટલે ઇટ્સ ઇમ્પોર્ટન્ટ. ઇટ કેન લીડ ટુ લોનલીનેસ. તમને એમ થાય કે મારે હિયરિંગની એડ તો નથી પહેરવી, કે તમે થાય કે આ નથી કેવું કોઈને, તો એમાં તમે ધીરે ધીરે એકલવાયા થઈ જાઓ. ઇટ કેન લીડ ટુ મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ એઝ વેલ. સો ગેટ યોર હિયરિંગ ટેસ્ટેડ એવરી 2 years. ને વેર અ હિયરિંગ એડ, એમાં શું, it is, you should wear it with pride, not with shame. Memory loss, another taboo topic આપણામાં, and I know okay, this has to be addressed as well. So hearing, mental memory loss, બધાને જુદું જુદું ઇફેક્ટ થાય. ઘણાને એકદમ ફાસ્ટમાં ડાઉનહિલ જાય એ લોકોની મેમરી, ને ઘણાની ધીરે ધીરે થાય છે. આપણી લોંગ ટર્મ મેમરી વધારે સારી હોય, આપણી શોર્ટ ટર્મ ગઈકાલે શું થયું હતું એ યાદ ના હોય. So it's natural, again, aging processes. આમાં એ prevention is better than cure. Purely કે if you, our brain is a muscle. If you exercise it regularly, do puzzles, play bridge. I know that Navnath community has a good bridge team. So if you do these things, so tamara chances for going down mentally ઓછા રહે. અને તમે જુઓ કે તમારા ચૂલો ઓન રહી જાય છે ભૂલમાં more often than before, to seek help. I think આપણા doctors are geared up to give you memory tests, અને તે પછી તમને વધારે હેલ્પ જોઈશે એ પ્રમાણે આપશે.
દવા ધીસ ઇઝ નોટ માય લાઈન, પણ જસ્ટ એમને મર્જ કે આપણે એટલા નસીબવાળા છીએ, આ દેશમાં રહીએ છીએ, આપણા માટે બધી સર્વિસીસ પ્રોવાઇડેડ છે. હવે ફાર્મસીસ આપણને બ્લિસ્ટર પેક્સ પ્રોવાઈડ કરે છે કે તમારી ઘરે દવાઓ ડિલિવર થઈ જાય, આ પેકિંગમાં હોય આવી રીતના, ક્યારે શું ખાવી આપેલી હોય. ઓનલી થિંગ યુ હેવ ટુ રિમેમ્બર ઇઝ કેટલા વાગે. જો એ તમને યાદ ના આવે તો હું તો મોબાઈલ ફોન વાપરું છું, મોબાઈલ ફોનમાં અલાર્મ સેટ કરી દેવાની, એટલે ટાઈમ ટુ ટાઈમ તમને યાદ કરાવશે કે તમારો ટાઈમ થઈ ગયો છે દવા લેવાનો. આ બીજા ટાઈપ ઓફ મેડિસિન બોક્સીસ છે અને સ્મોલ ફર્સ્ટ એડ બોક્સ ઘરમાં કિચનમાં રાખવું હોય તો યુઝફુલ છે. એજિંગનું અગેન સેફટી, આઇસોલેશન એન્ડ લોનલીનેસ. આપણે છોકરા મોટા થઈ ગયા હોય, આપણે એકલા રહીએ, આપણા પાર્ટનર્સ મે નોટ બી દેર, they may be there, પણ બધી રીતના the one thing that you have to be trusting strangers, કોઈનો વિશ્વાસ નહીં કરવાનો, સ્પેશિયલી ફ્રન્ટ ડોર ખોલવા ટાણે. બધા તમે વોટ્સએપમાં ને કંઈક ને કંઈક આવતું હોય છે કે આ ને ત્યાં આ કરી ગયો ને આ કરી ગયો. સમ ઓફ ધેમ આર ટ્રુ, સમ ઓફ ધેમ આર દેર ટુ ફ્રાઇટન યુ, પણ બેલેન્સ ઇટ. ડોન્ટ ટ્રસ્ટ સ્ટ્રેન્જર્સ. કોઈને ફોન સ્કેમ્સ હમણાં બહુ ચાલી રહ્યા છે, બધા કહેશે કે તમને ઇનલેન્ડ રેવન્યુમાં પૈસા દેવાના છે ને તમારી બેંક ડિટેલ્સ આપો. કોઈ દિવસ પર્સનલ ડિટેલ્સ કોઈને નહીં દેવાની. એન્ડ કીપિંગ ફિટ ફિઝિકલી એન્ડ મેન્ટલી વાયા ઝૂમ, that is another way કે આપણી loneliness. Zoom has તો આપણી જિંદગી બચાવી નાખી છે. હવે આ તમને પર્સનલ એન્ડ હોમ સિક્યુરિટી ડિવાઇસીસ ક્વિકલી બતાડી દઉં છું. આમાં this is the alarm that હું જે વાત કરું છું એ આ નેકમાં પહેરવાનું છે, આ હાથમાં પહેરવાનું છે અને આ રિસીવર છે. તમે આ એક દબાવશો એટલે તમને આ તરત જ હેલ્પ 24/7 આમની ઉપર હેલ્પ મળે છે. બીનાબેન તમને ગાઈડ કરશે ક્યાંથી તમને મળશે. આ બર્ગલર અલાર્મ છે. બધા બરોઝમાં જુદું જુદું ફેસિલિટીઝ છે, પણ મારી એક ફ્રેન્ડ હિલિંગ્ટનમાં રહે છે, એને મને કીધું કે ઈસ્ટકોટ ન્યૂઝમાં હમણાં છે કે ઇફ યુ 65 ની ઉપર હો અને તમે બર્ગલર અલાર્મ હિલિંગ્ટનમાં એ લોકો ફ્રી નાખવા તૈયાર છે. પણ આના ફેક્ટ્સ તમારે ડબલ ચેક કરવા પડશે, પણ આઈ એમ શ્યોર કે ધીસ ઇઝ અવેલેબલ. આ છે ડોર એન્ટ્રી સિસ્ટમ્સ. ડોર એન્ટ્રી સિસ્ટમ્સ એટલી બધી જુદી જુદી આવે છે, તમને ફાવે એવી તમારે નખાવી દેજો ઘરમાં, જો તમને એકલા રહેતા હો તો. આમાં તમને બારે કોણ છે દેખાશે, બેલ મારશે ત્યારે તરત, એટલે તમારે ચેઇનથી ડોરે નહીં ખોલવું પડે. સો તમને શું થાય એવું લેવાનું. અને આ છે ઇન્ટરનલ કેમેરાઝ. તમે છૂટા રહેતા હો ને તમારા છોકરાઓને તમારા ઘરમાં તમારું ધ્યાન રાખવું હોય તો આ એ છે કે ઇન્ટરનલ સિક્યુરિટી. મારા સસરા ઇન્ડિયા રહેતા હતા અને અમે એનું ધ્યાન અહીંથી કેમેરાઝ ફિટ કર્યા હતા બેડરૂમમાં. ત્યાં એના ધ્યાન રાખવા વાળા હતા 2 જણા, પણ અમે ચેક કરી શકતા હતા કે એ ઓકે છે અને એનું ધ્યાન સરખી રીતના રખાય છે કે નહીં. એટલે આવી સિસ્ટમ્સ છે. અને આનો તમને આ થમ્બ ટર્ન ડિવાઇસ છે. અગેન હું મારા મમ્મીને ત્યાં રોકાવા ગઈ હતી અને મારા પપ્પા નીચે ડોરમાં ચેઇન મારી ને પછી ઓલું ચાવી મારીને ઉપર ચાવી લઈ જતા હતા એના રૂમમાં. અને ત્યારે મને એકદમ અગેન ફાયરનો વિચાર આવ્યો કે જો કંઈ થાય તો કેન યુ ઇમેજિન કે રાતના એ ચાવી ગોતે બિચારા નીચે આવે અને બહાર નીકળે, ત્યાં સુધીમાં શું થઈ ગયું હોય. એટલે આ છે ને થમ્બ ટર્ન ડિવાઇસ કહેવાય. એનાથી ડબલ લોક થઈ જાય, પણ આ તમે હાથેથી આ અંદરનો ભાગ ઘરનો ઇમેજિન કરો, તમે હાથેથી ફ્લિક કરો એટલે ઓપન થઈ જાય લોક. બહારે જાઓ ત્યારે ચાવીથી તમે લોક કરી શકો. સો પ્લીઝ આ તમારા ઘરમાં નાખવાનું આઈ વુડ એડવાઇસ કે તમે નાખી દેજો એઝ અ સેફટી ડિવાઇસ. ઓકે, હવે આઈ એમ કમિંગ ફેરલી ક્વિકલી ટુ ધી એન્ડ. એટલે COVID-19 અગેન જસ્ટ આ તો ફેક્ટ્સ બધાને ખબર છે. 11th માર્ચના આપણે પેન્ડેમિક થયું આપણા યુકેમાં, અનબિલીવેબલ, ઓલમોસ્ટ 130,000 ડેથ્સ રફલી થઈ ગયા છે. આઈ નો કે નવનાથમાં બધાય મોસ્ટ ઓફ યુ 2 વેક્સિન્સ લઈ લીધા હશે. ઇફ યુ હેવન્ટ પ્લીઝ ડુ સો, કેમ કે વેક્સિન ઇઝ ધી ઓનલી વે ફોરવર્ડ. અને કોવિડ હેઝ ચેન્જડ આખું આપણી લાઈફસ્ટાઇલ્સ, આપણે કેવી રીતના બિહેવ કરીએ. આપણી શુક્રવારનું ગેધરિંગ્સ બંધ થઈ ગયા, એક તો માણસોની સાથે મળવાના. સો વોટ હેઝ કોવિડ ટોટ અસ? એનાથી આપણે શીખા કે આપણું ફિઝિકલ હેલ્થ ને મેન્ટલ હેલ્થ સિરિયસલી લેવું જોઈએ. ફિઝિકલ હેલ્થ તો આઈ થિંક કે બધા એક્સ્ટ્રીમલી ફિટ થઈ ગયા છે. બધા ચાલવામાં
યોગા કરવામાં, એ બધું આપણે રાખીએ છીએ. આપણે એપ્રિશિએટ આપણા ફેમિલી અને ફ્રેન્ડ્સને વધારે કર્યું, કેમ કે વી હેવ નેવર રિયલાઇઝડ કે આપણી લાઈફ કેવી થઈ જશે, એન્ડ વી હેવ લર્ન ટુ કમ્યુનિકેટ ઝૂમથી. સો હવે ધ નેક્સ્ટ સ્ટેપ આપણે બધા હવે એડેપ્ટ થઈ ગયા છે. વેર અ માસ્ક, વોશ હેન્ડ્સ and maintain your 2 meter distance to stay safe. And we've all learned આપણે હોલિડે વિના ચાલી શકે છે. So in summary, હવે I'm going to say કે આપણે healthy and balanced diet હોવું જોઈએ to keep healthy. આપણે healthy રહેશું તો આપણે independent રહી શકશું અને આપણે કોઈની જરૂર નહીં પડે. So it's important. Now, one of the things that I think most people આપણે ભૂલી જાય છે કે પાણી પીવાનું. આપણે મોટા થાય એમ આપણે તરસ ઓછી લાગે એટલે આપણે પાણી ઓછું પીએ. પાણી ઓછું પીએ એટલે એના ઘણા consequences છે, including on memory losses. So પાણી 5-6 ગ્લાસ દિવસના યાદ રાખીને પીવાનું. Exercise regularly. આજે આપણે તમે લોકોએ આમે મનીષાબેન વાળા યોગાએ કર્યું હશે, પણ half an hour daily exercise karo, balance exercises, yoga. See your doctor. Doctor પાસે જવાનું hesitate નહીં કરતા. I know COVID નું છે, પણ આપણા doctors phone ઉપર આપણને મળે છે. So એ use કરજો. Visit your optician and dentist regularly. એટલે તમારું આંખોનું એ ધ્યાન રખાય. Take your medications on time. આપણે cover કરી લીધું. અને seek help. Don't suffer in silence. અહીંયા આ દેશમાં ઘણી આપણી પાસે મદદ છે. So that concludes my talk. Please મેં ટ્રાય કર્યું છે ગુજરાતીમાં બોલવાની, મારી ભૂલ થઈ હોય તો મને માફ કરજો. અને હવે હું બીનાબેનને ઇન્ટ્રોડ્યુસ કરું છું. બીનાબેન, હવે આ સ્ટોપ શેર કરું briefly. And Meenaben has worked in social services for the past 15 years in a local borough. અને તે પહેલા તે મર્ટન કાઉન્સિલમાં પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતા હતા વિથ એલ્ડરલી કેર અગેન. એટલે એની પાસે ઘણી માહિતી છે, આપણને મદદ કરી શકાય એમ. એટલે ઓવર ટુ યુ બીનાબેન. હાય, સાંભળી શકો છો? Yeah, okay. જય જિનેન્દ્ર અને જય શ્રી કૃષ્ણ બધાઈને. And thank you, Dakshaben. That was very informative and very well explained. મારી બે છે, થોડું ગુજરાતીમાં અને થોડું ઇંગ્લિશમાં વાત કરીશ. અને also thank you to Nalin Bhai and Dakshaben both for inviting me today. So આજે આપણે વાત કરશું હોસ્પિટલ ડિસ્ચાર્જ અને કેવી રીતે આપણા વડીલો માટે સેફ ડિસ્ચાર્જ હોસ્પિટલ ટુ હોમ કેવી રીતે થાય, અને થોડીક વાત આપણે કરશું કમ્યુનિટીમાં કેવી રીતે હેલ્પ મળે. So મારું નામ બીના છે અને as Dakshaben said કે હું છેલ્લા 15 વર્ષથી એડલ્ટ સોશિયલ કેરમાં કામ કરું છું ને છેલ્લા 1.5 વર્ષથી નોર્થવિક પાર્ક હોસ્પિટલમાં છું as a discharge team in the discharge team hospital, sorry. અને મારો રોલ છે safe discharge home. અને આ બધું કેવી રીતે થઈ શકે અમારા એકલાથી તો અમને ના ખબર પડે. અમે હોસ્પિટલમાં જાય, it's NHS. એટલે NHS ને સોશિયલ સર્વિસીસ બે સાથે કામ કરે. એ લોકો અમને ઇન્ફોર્મેશન આપે અને ડિસ્ચાર્જનો ટાઈમ થાય એટલે ડોક્ટર્સ હોસ્પિટલના વોર્ડને એ લોકો ઓક્યુપેશનલ થેરાપિસ્ટને ફોન કરે અને એ લોકો ઓક્યુપેશનલ થેરાપિસ્ટ અને ફિઝિયો થેરાપિસ્ટ સાથે કામ કરે. સો એની ઘરે જવા પહેલા ડિસ્ચાર્જ ડિસિઝન લે એટલે એ લોકોની ટીમ મીટિંગ હોય દરરોજે અને એ લોકો ડિસાઇડ કરે કે રેડી ફિટ છે, મેડિકલી ફિટ છે ડિસ્ચાર્જ માટે કે નહીં. અને પછી એ લોકો ઓક્યુપેશનલ થેરાપિસ્ટ એ લોકો રિપોર્ટ લખે. હવે આ રિપોર્ટમાં શું હોય? રિપોર્ટમાં મેઇનલી તમારી બધી ડિટેલ્સ ને વિગત હોય. તમે કેમ હોસ્પિટલમાં એડમિટ થયા હતા, અને કઈ રીતે તમે એડમિટ કર્યા હતા, શું થયું હતું તમને. રિપોર્ટમાં તમારી પ્રેઝન્ટ ને પાસ્ટ મેડિકલ હિસ્ટ્રી હોય એટલે ઈ બી અમને ખબર પડે. અને પછી તમારું શરીર કેવી રીતે ચાલે છે, તમે બરાબર છો કે નહીં, તમારું ફિઝિકલ બોડી કેમ છે, એટલે ઈ બધી થોડીક ઇન્ફોર્મેશન હોય એમાં. અને આ બધી ડિટેલ્સ સોશિયલ સર્વિસીસને મોકલે.
હવે કોવિડના લીધે તો પહેલું તો હવે ફર્સ્ટ થિંગ હોસ્પિટલમાં કરે ઇઝ ધ કોવિડ ટેસ્ટ કે તમને કોવિડ છે કે નહીં, એટલે એ લોકો એ ટેસ્ટ કરી અને બધા અને રિઝલ્ટ આપે કે તમે પોઝિટિવ છો કે નેગેટિવ, અને એ પ્રમાણે એ લોકો તમને હેલ્પ કરે. હવે બિગિનિંગ ઓફ ધ રિપોર્ટમાં પહેલું એ લોકો બ્રીધિંગનું કરે કે તમે બ્રીધિંગ તમારી મેળે કરી શકો છો કે તમને કાંઈ ઇક્વિપમેન્ટની જરૂર છે, તમે શ્વાસ બરાબર લઈ શકો છો, અને કાંઈ બીજી ઇક્વિપમેન્ટની જરૂર છે કે નહીં. બીજું સ્કિન, તમારી ચામડી. હવે આપણે બીકોઝ ઓફ પુઅર સર્ક્યુલેશન પગમાં, આપણા પગમાં સ્વેલિંગ થઈ જાય ડાયાબિટીસના લીધે, અને સ્કિનનો પ્રોબ્લેમ ડાયાબિટીસના લીધે વધારે હોય છે, અને પગનો સોજો બહુ હોય છે, એટલે એ કેવી રીતે એ લોકો જોવે કે અમે લોકો કેવી રીતે એ સોલ્વ કરે. અને આ મેડિકલ હોય એટલે મેડિકલ ટીમ વાળા એ જોશે, અને સો વિલ ઓક્યુપેશનલ થેરાપિસ્ટ, એ લોકો એ બધું ચેક કરશે. અને જો એ લોકોને લાગે કે કાંઈ ઇન્ટરવેન્શન કરવું પડે ને ડોક્ટરની સલાહ લેવી પડે તો એ લોકો એ ડિસિઝન લેશે. એટલે હું બધાને કહું કે પગ ઊંચા રાખવાના. જો સોજો હોય તો તમે ઘરે હો તો મેક શ્યોર કે તમે પગ ઉપર રાખો, સ્ટૂલ ઉપર રાખો અને પિલોઝ રાખો, એટલે એલિવેટેડ રહે, ઉપર રહે, નીચે નહીં રાખતા, કારણ કે પાણી ને સોજો પગનો ઉતરે. એ લોકો ગોળી બી આપે છે, વોટર રિટેન્શન ટેબ્લેટ્સ, એટલે એ બી હેલ્પફુલ થાય. કોન્ટિનન્સ, હવે એમાં એ લોકો જોવે કે તમે તમારી મેળે તમે ટોયલેટ જઈ શકો છો કે તમારાથી તકલીફ થાય છે, અને ઘણી ફેરે પેશાબનો કંટ્રોલ ના હોય તો એ લોકો અસેસ કરે કે પેડ્સની જરૂર છે કે નહીં, ઇન્કોન્ટિનન્ટ પેડ્સ. હવે હોસ્પિટલમાં હોય તો એ લોકો બધી સગવડતા કરે, અને એ લોકો ઓક્યુપેશનલ થેરાપિસ્ટ કમ્યુનિટીમાં રિફરલ કરે કે તમને હવે કાયમ માટે પેડ્સ જોશે, કેટલા જોશે ને કેવી રીતે જોશે. એ લોકો અસેસ કરશે, કારણ કે બધાનું બ્લેડર કંટ્રોલ જુદું હોય, એટલે ડિપેન્ડ્સ કે તમને કેવી રીતે કેટલી સાઇઝ જોઈએ શરીરના પ્રમાણે, અને તમે કેટલી ફેરે ટોયલેટમાં જાઓ છો, કે તમે ડબલિંગ કોન્ટિનન્સ કે પેશાબ ને ટોયલેટ બે થઈ જાય છે કે ખાલી પેશાબ છે, એ પ્રમાણે લોકો અસેસ કરી અને તમને રિફરલ કરશે ઓક્યુપેશનલ થેરાપિસ્ટને ફોર ઇન્કોન્ટિનન્સ. ઇન્કોન્ટિનન્સ પેડ્સ એ લોકો NHS ના રેગ્યુલર જ હોય, એટલે કાંઈ ફેન્સી ના હોય. બટ તમને જો લાગે તમને પુલઅપ પેન્ટ્સ જોતી હોય તો તમારે પોતાને સફને તમારે બાય કરવું પડે. અને મેઇનલી પેડ્સના લીધે અને યુરિન બ્લેડર કંટ્રોલના લીધે યુરિન ઇન્ફેક્શન બહુ થાય આપણે મોટી ઉંમર વડીલોને, એટલે એ બહુ ધ્યાન રાખવાનું. અને જ્યારે ઇન્ફેક્શન થાય, મેજોરિટી મેં મારા ક્લાયન્ટ્સને જોયા છે કે એ લોકોનો સ્વભાવ બદલાઈ જાય, એ લોકોના વિચાર બદલાઈ જાય, એ લોકો કંઈક જુદું જ બોલે. એટલે આપણને ઇવન ફેમિલી મેમ્બર્સ જે રહેતા હોય એ લોકોને ખ્યાલ ના આવે કે આ કેમ બધું જુદું જુદું બોલે, એટલે આપણને સમજ ના પડે. અને 9 out of 10 મારા એક્સપિરિયન્સથી હું બધાને કહું કે તમે યુરિન ટેસ્ટ કરાવ્યું, કારણ કે યુરિન ઇન્ફેક્શનમાં તમારું સ્વભાવ ને એ બધું ચેન્જ થઈ જાય, અને અન્ટિલ તમને એન્ટીબાયોટિક્સ લાગે ડોક્ટર યુરિન ટેસ્ટ ના કરે તો દેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે એ ચેક કરાવો. સો ફેમિલી મેમ્બર્સ જે ઘર રહેતા હોય ને એમને લાગે કે એમના બા બાપુજીને કે સાસુ સસરાનો થોડોક સ્વભાવ કે જુદું બોલે, કે કંઈક જુદું જ રીતે વાત કરવા માંડે, કંઈક શું કહેવાય ઇમેજિનરી વાત કરવા માંડે, એટલે એના લીધે આઈ થિંક ઇટ્સ બેટર કે તમે ચેક કરાવો. 9 out of 10 મેં કીધું ઇટ્સ ઓલવેઝ યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન. અને પર્સનલ કે એ લોકો જોવે કે તમે બાથ લઈ શકશો, હોસ્પિટલમાં બાથ તમારી મેળે લઈ શકો છો, કે તમને મદદની જરૂર છે કે નહીં. અને ઇફ જરૂર હોય તો ઓક્યુપેશનલ થેરાપિસ્ટ હોસ્પિટલમાં ચેક કરે કે તમે ઊભા રહી શકો છો, તમે પડી જશો કે કેવી રીતે. જો તમને અસિસ્ટન્સની જરૂર પડે તો એ લોકો સોશિયલ સર્વિસીસને રેકમેન્ડ કરે કે તમને કેટલું પેકેજ ઓફ કેર જોઈએ, કે દિવસમાં 1 ફેરે, 2 ફેરે, 3 કે 4, ડિપેન્ડિંગ ઓન તમારું અસેસમેન્ટ નીડ્સ કેવું છે. અને ટ્રાન્સફર્સ એ લોકો ઓલ્સો ઓક્યુપેશનલ થેરાપિસ્ટ ઓલ્સો જોવે કે તમે કેવી રીતે ખાટલામાંથી, બેડ ખુરશીમાંથી, ટોયલેટમાંથી કેવી રીતે ઊભા થઈ શકો છો, ને કેટલી તકલીફ હોય છે અને શું મદદની જરૂર હોય છે. હવે આ બધી ઇક્વિપમેન્ટ બધી મળે
એ લોકો હોસ્પિટલમાંથી એ લોકો બધું ઓર્ગનાઇઝ કરે. ઓક્યુપેશનલ થેરાપિસ્ટ બધું ઓર્ગનાઇઝ કરશે હોસ્પિટલથી, અને એ બધું બિફોર તમે ડિસ્ચાર્જ થાવ એની પહેલા એ લોકો ઓર્ડર કરી, અને હોપફુલી આપણે તો બધા ફેમિલી મેમ્બર્સ ઘરે હોય તો એ લોકો સાથે અરેન્જ કરીને બધી ઇક્વિપમેન્ટ એ લોકો ડિલિવર કરે. ઘણી ફેરે એવું થાય છે કે તમારો નોર્મલ ખાટલો, અને હોસ્પિટલ બેડ ત્યારે આપે તમે સાવ ખરાબ હોય ને એ લોકોને એમ લાગે કે જરૂર છે હોસ્પિટલ બેડની, તો એ લોકો હોસ્પિટલ બેડ બી ઓર્ડર કરે. અને ઘણી ફેરે શું થાય, તમારી રૂમ ના હોય હોસ્પિટલ બેડનો, તો ઘણી ફેરે નીચે સગવડતા કરવી પડે. એટલે ઈ તમારે ફેસિલિટીઝ અરેન્જ કરવાનું ફેમિલી મેમ્બર્સ સાથે. હેરોમાં છે સગવડતા હેન્ડી પર્સનની, અને એ લોકો બી હેલ્પ કરે. એટલે ઈ બધી વિગત સોશિયલ સર્વિસીસ પાસે હોય, એટલે એ લોકોને કોન્ટેક્ટ કરવાનું હેન્ડી પર્સન માટે, કે તમને કોઈ જોઈએ છે કે ખાટલો કા નીચે લઈ આવે, અને કે જો હોસ્પિટલ બેડની નીચે સગવડતા કરવાની હોય તો એ કેવી રીતે કરે. અને જો કોઈ પેશન્ટ ખાટલા વસુ થઈ ગયા હોય તો અગેન હોસ્પિટલ બેડ એ લોકો આપશે હોસ્પિટલમાંથી. અને જો સાવ હેવી બોડી હોય ને કોઈ કેરર્સ આવે ને લિફ્ટ ના કરી શકે તો એ લોકો હોઇસ્ટ આપે. અને હોઇસ્ટ 2 કેરર્સની જરૂર પડે જ, કારણ કે એ મશીન 2 જણાથી જ વપરાય, એકથી ના વપરાય. ઘણી ફેરે એ લોકો ફેમિલી મેમ્બર્સને શીખાડે કે કેવી રીતે કરાવવાનું વિથ ધ એજન્સી વર્કર, અને 2 જણા ઓર એ લોકો 2 કેર એજન્સી વાળાને મોકલે, અને એ લોકો હોઇસ્ટથી તમને ઉચકે અને તમને તૈયાર કરી દે. નાઉ આ કેરર્સ માટે હોઇસ્ટ મેઇનલી કેરર્સના હેલ્થ એન્ડ સેફટી માટે છે, કારણ કે એ લોકોની પ્રોબ્લેમ બેકમાં જાય. એટલે એ બહુ ખાસ જરૂરિયાત છે કે જ્યારે હોઇસ્ટ કરે અને 2 કેરર્સ હોય એ લોકોના બેકના પ્રોબ્લેમ્સના લીધે, એ લોકોના હેલ્થના સેફટી માટે, આપણા માટે નહીં. હવે ફેમિલી મેમ્બર્સ જે કોઈ ધ્યાન રાખતું હોય અને કોઈ ના હોય, અને કા હોલિડેમાં ગયા હોય, તો એ લોકો ડિસાઇડ કરે કે હવે શું કરવું. અને ફોર એક્ઝામ્પલ કે કોઈ મેમ્બર્સ ઓફ ધ ફેમિલી અને એકલા રહેતા હોય, કે કાકા અને માસી રહેતા હોય ને હવે કાકા ના ધ્યાન રાખી શકે, એટલે એ બધું ડિસ્કસ હોસ્પિટલમાં કરે કે નર્સિંગ હોમ કે રેઝિડેન્શિયલ હોમની જરૂર છે કે નહીં. નાઉ કદાચ માસી ઇઝ ઓકે, માસીને ઘરે જ રહેવું છે, કાકા કહે છે કે મારાથી નહીં થાય, પણ એટ ધ મોમેન્ટ જો માસીની યાદ શક્તિ ને બધું બરાબર હોય, અમારે માસીનો ઓપિનિયન લેવો પડે અને એમનો કન્સેન્ટ લેવું પડે. અને જો માસી કે મારી વિશ છે ઘરે રહેવાની, તો અમે સ્ટોપ ના કરી શકીએ. અને અમે લોકો ફેમિલી મેમ્બર્સનો ઓપિનિયન ના લઈ શકે, કારણ કે માસી હેઝ ગોટ કેપેસિટી, કે કાકાની કેપેસિટી છે કે એ લોકોને ઘરે રહેવું છે, એ લોકોને નર્સિંગ હોમમાં નથી જવું. એટલે અમારે મેન્ટલ હેલ્થ કેપેસિટી કરવી પડે, એના લીધે જોવા કે એમની વિશ શું છે અને એ પ્રમાણે અમારે રિસ્પેક્ટ ને ડિસિઝન લેવું પડે. અને ધીસ ઇઝ અબાઉટ નર્સિંગ એન્ડ રેઝિડેન્શિયલ હોમ કેર. અને આ બધું થઈ પછી ઓક્યુપેશનલ થેરાપિસ્ટ ને સોશિયલ સર્વિસીસ બંને જોઈન્ટલી અમે લોકો કબૂલ કરીએ, અને પછી પ્લાન ઓફ ડિસ્ચાર્જ કરીએ. ઓક્યુપેશનલ ને થેરાપિસ્ટ ને ફેમિલી મેમ્બર સાથે નક્કી કરી અને ઇક્વિપમેન્ટનો ઓર્ડર આપીએ. અને સોશિયલ સર્વિસીસમાં અમે પેકેજ ઓફ કેર કે કેટલું જોઈએ, કે કેટલા ફેરે એ લોકો કેરર્સ આવે ને કેટલો ટાઈમ વખત સુધીમાં આવે. આમાં ઘણું બધું છે, પણ આજે આપણે હેલ્થ ને સેફટીની વાત કરીએ છીએ, એટલે આમ જસ્ટ કોન્સન્ટ્રેટિંગ ઓન ધેટ. એટલે આમાં મેં થોડુંક તમને હોસ્પિટલ ડિસ્ચાર્જ નો પ્રોસેસ સમજાવ્યો છે, એટલે તમને ખ્યાલ આવે કે આપણે હોસ્પિટલ લઈ જાય શું થાય હોસ્પિટલમાં બિફોર ડિસ્ચાર્જ સેફલી એટ હોમ. ને કમ્યુનિટીમાં ઇટ્સ એક્ઝેક્ટલી ધ સેમ, એ જ પ્રિન્સિપલ હોય, બટ આ કમ્યુનિટી સોશિયલ સર્વિસીસમાં ફોન કરવાનો, અને એ લોકો એ જ એસેસમેન્ટ કરશે. એકેય વસ્તુ તમને જોતી હોય તો આ બધું અસેસમેન્ટ વગર કાંઈ નહીં થાય. આ બધાની અસેસમેન્ટ જોઈએ. તમારે ઇક્વિપમેન્ટ જોઈએ, પર્સનલ કેર જોઈએ, કે તમારે નર્સિંગ હોમ કે રેઝિડેન્શિયલ હોમમાં જવું જોઈએ, તો તમારા સોશિયલ સર્વિસ બરોમાં કોન્ટેક્ટ કરો અને એ લોકોને કહો કે અમને એસેસમેન્ટ જોઈએ છે હેરોમાં, હેરો નહીં પણ તમારા બરોમાં. અને પછી સોશિયલ વર્કર એલોકેટ કરી અને તમને અસેસ કરવામાં ઘરે આવશે. But anything else will be another topic. As I said, assessment વગર કાંઈ નહીં થાય. Carers માટે
I just think people misunderstand carers. Carers no meaning શું? હવે carers આપણે કોને કહેવાય? Carers one કે કોઈ પણ તમારું ध्यान રાખતું હોય પગાર વગર, અને એ લોકો વહુ હોય કે દીકરો એમના બાપુજીનું ध्यान રાખતો હોય, કે વહુ એમના સાસુનું ध्यान રાખતો હોય પગાર વગર, અને કામ ના કરી શકતા હોય કારણ કે એ લોકો ध्यान રાખે છે, એને carer one. Carer two, paid carer, એજન્સી માંથી કોઈ આવે, એ અમે સોશિયલ સર્વિસીસ જે પ્રોવાઈડ કરીએ એ carer two. ઘણી ફેરે હું ફેમિલીને કહું કે ઓ પણ તમે કેરર છો, એ લોકો કે ના ના અમે કેરર નથી, પણ તમે કેરર છો જો તમે સાથે રહેતા હોય ને કોઈનું ધ્યાન રાખતા હોય તો you are classed as a carer. એટલે ઈ તમે always remember કે તમે કેરર છો, કે તમે ધ્યાન રાખો છો. So શું મદદ મળે carer one ને? ફેમિલી મેમ્બર્સ ને મળે carer assessment મળે, એ લોકો એસેસ કરે, સોશિયલ વર્કર્સ એ લોકો પૂછે એમને શું તકલીફ થાય છે, શું કોઈ ફેર એ લોકો કામ કરતા હોય 5-6 દિવસ ને ટાઈમ જ ના મળે એમના પોતાના માટે, એ લોકોને બી બ્રેક જોઈએ. આપણે એ લોકોનું ध्यान રાખવાનું as well, because government અને care act 2014 માં રેકોગ્નાઇઝ કર્યું છે કે વિધાઉટ કેર આપણા ફેમિલી મેમ્બર્સ જો ના કેર કરે તો ગવર્મેન્ટને ઘણો પૈસો વાપરવો પડશે. સો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ કે જો બી કોઈ કેર મફત કરતું હોય કે પગાર વગર કરતું હોય, it's very important to recognize them, and we need to make sure that we look after them. So that's very important. So carers allowance bhi che, it's only તમે જો કામ ના કરતા હોય ને તમે કઈ કમાતા ના હોય, you can claim for carers allowance, which you can apply with Department of Work and Pension. And each borough ma carers assessment, carers group hoy che, and they are very useful. So I recommend people do attend that and register થાવ એ લોકો સાથે, because એ લોકોને બી કોઈ ફ્રેન્ડ્સ જોઈએ, એ લોકોને કોઈ વાતું કરવા જોઈએ કોઈ ફેરે, so એ લોકો ઘણી સપોર્ટ આપે છે. હેરો કેરર્સ પ્રોજેક્ટ છે, so એ લોકો ઘણી મદદ કરશે એમાં. મારા I think અત્યારે હેરો કેરર્સ પ્રોજેક્ટમાં નંબર છે, અને હું તમને when I find it I will give it to you. ના આજે નથી મને મળતું, sorry. But it's Harrow Carers Project. So please તમે લોકો register કરો એ લોકો સાથે, અને એ લોકો તમને ખાસ બધી information અને support આપશે. But અને carer two તમે social services થી કરી શકો, or તમે private બી કરી શકો. લિસ્ટ હોય છે, તમે ગૂગલ કરો તો તમે લખશો Harrow agency or any Barnet home care agencies in Harrow, કે Barnet agencies in Harrow. જો તમારી પાસે funding over 23,250 હોય, then you're classed as a self-funder. એટલે તમારે તમારી marriage fund કરવું પડશે care ને. But assessment, financial assessment કરશે, અને એ લોકો બધું તમને discuss કરશે એ લોકો તમારી સાથે. So Dakshaben, if we can have the slide, please. So, which you have just put it, I didn't see it, I was too engrossed. Wheelchair. Again, wheelchair, this can be obtained by making a referral to the wheelchair service, and GP through thai, and તમે social worker ને બી પૂછી શકો, પણ mainly તો એ લોકો GP through કરે છે. ને wheelchair માં શું હોય કે આપણે ઘણી ફરે હવે મારી ફ્રેન્ડ હતી એને હવે નથી વાપરતો, લાવો હું એ લોકોની. યસ તમે વાપરો ટેમ્પરરી, ઇટ્સ ફાઇન, બટ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ કે તમે વ્હીલચેર અસેસમેન્ટ કરો. ને વ્હીલચેર અસેસમેન્ટ જ્યારે કરે એ લોકો તમારું માપ લે, તમારું વેઇટ લે, સાઇઝ લે, શેપ લે. અને ઘણી ફેરે શું થાય, તમે કોઈ બીજાની વાપરો ને એમનું શરીર થોડુંક પાતળું હોય ને તમારા હિપ્સ વધારે હોય, તો તમે બેસો તો તમને તમારા થાઈઝમાં કટ થાય અને એમાં બ્રુઝિંગ થાય. એટલે ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે રાઈટ સાઇઝ વ્હીલચેરની અસેસમેન્ટ કરાવી અને તમારી પોતાની વ્હીલચેર લ્યો. રેમ્પ્સ, અગેન રેમ્પ્સ ઈ વધારે ઓક્યુપેશનલ થેરાપિસ્ટ લોકો આવે અને એ લોકો તમને અસેસ કરે કે what is best getting in and out of the property. Now ઘણાને આ પિક્ચરમાં તમે જોવો છો કે રેમ્પ રાખી છે રસ્તામાં, એટલે એ લોકો ઈ બી ટ્રાય કરે. પછી ઓલો ડિસેબલ બે હોય
એટલે એ બધું તમે ઓક્યુપેશનલ હેલ્થમાં ફોન ઓક્યુપેશનલ થેરાપિસ્ટને રેકમેન્ડ કરવાનું કે અમને આ વસ્તુ જોઈએ છે. ઘણી ફરે દરવાજા આગળ 2-3 સ્ટેપ્સ હોય અને તમને તકલીફ થાય ઘરની અંદર કરવાની કે પગ ઉપર કરવાની, ઘરની અંદર કરવાની, એમાં બી એ લોકો ઓક્યુપેશનલ થેરાપિસ્ટ અસેસમેન્ટ કરે અને એ લોકો રેલિંગ્સ નાખે, ગેલ્વનાઇઝ રેલિંગ્સ પણ નાખે. ઓલા મેટલ બાર્સ હોય કે તમે 2 હાથેથી તમે રેલિંગને હોલ્ડ કરી શકો અને ઘરમાં અંદર જઈ શકો. અને ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણી ફરે એ લોકો ઓલા મોબાઈલ રેમ્સ આપે છે એટલે તમારું વ્હીલચેર સરખી રીતે જઈ શકે. સો રેમ્સ ઇઝ મેઇનલી ઓક્યુપેશન, એ લોકોની સ્પેશિયલિઝમ છે ફોર રેમ્પ્સ. એટલે ઇટ્સ બેસ્ટ કે તમે ફોન કરો તમારા લોકલ ઓથોરિટીને અને કહો કે તમને ઓક્યુપેશનલ થેરાપી અસેસમેન્ટ જોઈએ છે ફોર ગેટિંગ ઇન એન્ડ આઉટ ઓફ ધ પ્રોપર્ટી સેફલી. અને મોબિલિટી આ સ્કૂટર છે એ ઓબ્વિયસલી you can get that through mobility allowance. Now you have to apply. તમે apply કરો mobility allowance. પણ આ allowance ક્યારે મળે? જ્યારે તમે disability living allowance લેતા હોય અને attendance allowance. If you only receive તો જ તમને આ મળે. અને mobility નો નંબર છે 0300 456 4566. અને બીજા બધા અસિસ્ટન્સ માટે તમે લાઈક બેનિફિટ એડવાઇસ જોતી હોય કે ડિસેબિલિટી એડવાઇસ જોતી હોય, હાઉસિંગની એડવાઇસ જોતી હોય તો એ બધું તમે હેરોમાં છે. ઇટ્સ કોલ્ડ હેરો એસોસિએશન ફોર ધ ડિસેબલ્ડ અને એ લોકોનો નંબર છે 0208 861 9920. અને આઈ એમ શ્યોર કે આ બીજા બધા બ્રેન્ટમાં, હિલિંગ્ટન, બાર્નેટમાં પ્લીઝ એ લોકો તમે તમારા લોકલ ઓથોરિટીને ફોન કરો ને એ લોકો પાસે બી એ ડિટેલ્સ હશે. અગેન ઝિમર ફ્રેમ, સેમ પ્રિન્સિપલ એઝ વ્હીલચેર કે તમારા પોતાની ઝિમર ફ્રેમ બેટર હોય કે તમારા સાઇઝ ઉપર, તમારી હાઇટ ઉપર. કારણ કે ઝિમર ફ્રેમ ઇટ્સ ફ્રોમ બેઝ કે તમારો હાથ હિપ સુધી આવે કે કાં ઊંચો ના હોવો જોઈએ કે સાવ નીચે ના હોય. તો સાવ નીચે હોય તો તમે બેન્ડ થાવ એટલે એમાં વધારે પડવાની શક્યતા. એટલે ઈ બેટર કે તમારી પોતાની સાઇઝની હોય અને ઓક્યુપેશનલ થેરાપિસ્ટ એ બધું અસેસ કરી અને તમને રાઈટ સાઇઝ આપે સો તમે ચાલી શકો બેટર. અને હું ઓલવેઝ કહું બધાને બહુ શરમ આવે ને અને દક્ષાબેન રાઇટલી સેડ સો કે પ્લીઝ શરમ ના રાખો. એના આપણે બધાની ઉંમર છે. આપણે તમે મોટી ઉંમરના જેને રિયલી કામ કર્યું છે બેક હોમ એ લોકોને તો હજી જ સારા છે. અમારા લોકોને તો અત્યારથી જ બધું પ્રોબ્લેમ્સ થવા માંડ્યા. સો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે શરમ ના રાખો અને વાપરો આ વસ્તુઓ અને ઇક્વિપમેન્ટ જે આપણને આ કન્ટ્રીમાં સગવડતા છે ને આપે છે. સો યુઝ ઇટ. હવે પેન્ડન્ટ અલાર્મ, બધા સોશિયલ સર્વિસીસ પેન્ડન્ટ અલાર્મની સગવડતા કરે છે. અને તમે હોસ્પિટલમાં બી પૂછી શકો કે મને પેન્ડન્ટ અલાર્મ જોઈએ છે. બટ ઈચ બર્ન ડિફરન્ટ બધું થોડાક ચાર્જીસ હોય છે એના, સાવ મફત નથી મળતું. અમુક બરોઝમાં હોય છે, અમુકમાં નથી. અનફોર્ચ્યુનેટલી હેરોમાં નથી. હેરોમાં થોડોક ચાર્જ છે. એટલે હેરો ચાર્જીસ ફોર પેન્ડન્ટ અલાર્મ. and it's very very important કે તમે આ પેન્ડન્ટ અલાર્મ જો જરૂર હોય તો પ્લીઝ વાપરો. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. ને હેરોનો નંબર છે is 0208 861 3242 or email careline@harrow.gov.uk. એટલે હું તો કહું બધાને, હું જ્યારે જાઉં બધાને કહું પ્લીઝ માસી, કાકા, માસીને હું કહું માસી માળાની જેમ પહેરો અને કા બંગડીની જેમ પહેરો. એટલે પ્રિટેન્ડ કરો બંગડી કે માળા છે. એટલે તમે શરમ ના રાખો. ઘણા કબાટમાં મૂકી દે કે ઘણા ઓલા નીચે ફ્લોર પછી પડી જાય એટલે તકલીફ પડે. પ્રેસ કે બટન તો ના હોય એમની પાસે. એટલે ઇટ્સ ઇમ્પોર્ટન્ટ કે તમે માળાની જેમ પહેરો ને શરમ ના રાખો પહેરતા. અને હવે આ દક્ષાબેને મને કાર બૂટ કહ્યું. હવે મને આ ઇક્વિપમેન્ટની જરાય નથી ખબર અને દક્ષાબેન કાઇન્ડલી ગેવ મી ધીસ ઇન્ફોર્મેશન વિચ વોઝ રિયલી યુઝફુલ. અને એમને એમના મમ્મી માટે લીધું. અને ઇટ્સ અ અમેઝિંગ ગેજેટ. તમે ગાડીમાંથી કેવી રીતે અંદર ને બહાર
સેફલી નીકળી શકો. હવે મને ખબર છે કે અમે બધા I've had elderly parents અને ગાડીની બારે ને નીકળતા it was very difficult કારણ કે તમારું ડેડ બોડી થઈ જાય અને જ્યારે ડેડ બોડી થાય તો વજન બહુ ભારે લાગે અને આપણને એ લોકોને મૂવ કરવા માટે આપણી બેક જાય. તો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે સરખી રીતે એમને વિધાઉટ ફોલિંગ કે વિધાઉટ પુટિંગ એની રિસ્ક એમના માટે કે એની રિસ્ક આપણા માટે કે એ કોઈને કાંઈ ઇફેક્ટ ના થાય, બેકમાં ના થાય કોઈને અને કાંઈ નુકસાન ના થાય ને હોસ્પિટલ એડમિશન ના થાય કારણ કે પગ કે હાડકા કાંઈ ભાંગી જાય then it's hospital admission again. એટલે પાછી બધી વિધિ ચાલુ કરવી પડે. એટલે it's very important કે તમે આ ગેજેટ વાપરો અને it's called car door cane અને Dakshaben said કે she ordered it from Amazon for £15 અને ખરેખર ઘણો ફેર પડ્યો છે દક્ષાબેન એમના મમ માટે. So please go ahead and see if it makes life easier for everyone. Next slide, Dakshaben. હવે આ equipment છે is to keep you a toilet ને bathroom facilities. જે first જે picture છે એ toilet seat raiser ને support માટે છે. Again, આ બધું હોસ્પિટલમાં બી assess કરશે અને તમે ઘરે હશો તો ઘરે બી assess કરશે. Very important કે આ toilet seat, it's called Scandia seat, toilet frame and a toilet raiser. ઘણી ફેરે તમે આ પિક્ચરમાં નથી પણ ઘણી ફેરે તમે જોજો ઓલું ફ્રેમ છે with આટલી હાઈટ raiser હોય છે એટલે તમારે બહુ બેન્ડ ના થવું પડે એટલે તમારી હાઈટ જેટલું જ એ લોકો એ ટોયલેટ રેઝ કરે એટલે ઇટ્સ ઇઝીયર કે તમે ઊભા થઈ શકો અને નીચે બેસી શકો. અને હું ઓલવેઝ કહું કે કોઈ ફેમિલીને કોઈ નવું ઘર લીધું હોય કે નવો ફ્લેટ લીધો હોય ને એમના દીકરા કે મારી ફ્રેન્ડે જ કીધું હતું મેં એટલું ફાઇન બાપુજી માટે ટોયલેટની સીટ કરાવીને બધું આખું બાથરૂમ કરાવી દીધું બટ પ્રોબ્લેમ શું થયો કે કાકાની હાઈટ બહુ ઊંચી હતી ને એમને ટોયલેટ સીટ બહુ લો રાખી હતી એટલે મેં કીધું તે કેમ મને પૂછ્યું ને યુ શુડ હેવ ગોટ અ મેઝરમેન્ટ એટલે મેઝરમેન્ટ ટોયલેટ સીટ કે તમે સોફા ચેર એ રીતે હું તમને એક ટ્રીક ને ટીપ આપું. બેસ્ટ થિંગ ટુ ડુ ઇઝ મેઝર ફ્રોમ ધ ફ્લોર to the toilet Dakshaben, if you can point to the seat on top from the floor to the seat એટલે ઈ measurement લેવાનું અને પછી તમારે floor to say કાકાની knee નું measurement લેવાનું અને જેટલો difference from the floor to the toilet seat and from the floor to the knee જે 2-3 ઇંચનો ફેર હોય that is the એટલો હાઈટ હોવી જોઈએ એટલે એમને ગોઠણમાં કે તકલીફ ના પડે અને ઉઠવામાં તકલીફ ને બેસવામાં તકલીફ ના પડે એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જો તમે સોશિયલ સર્વિસીસમાંથી ના કરતા હોય અને જનરલી આપણા માટે આપણે નવી બાથરૂમ કે ટોયલેટ કરવાના ને સ્પેશિયલી ટોયલેટ તો ઈ ધ્યાનમાં રાખજો કે તમે કેવી સાવ લો ના લે અને કોઈ ઘણી ફેરે આપણે નીચે હોય તો કોઈ હાઈ ના લે એટલે ઈ બહુ ધ્યાન રાખવાનું. અને handrails important in the bathroom અને ઘણી ફેરે કોઈ ટોયલેટમાં આ ફ્રેમ રાખવા માટે ટોયલેટ ફ્રેમ કે રેઝર રાખવા માટે જગા ના હોય તો એ લોકો આ handrails આપે. handrails ટોયલેટમાં બી કરાય અને also in the bathroom. But make sure કે જ્યારે બાથરૂમમાં handrails હોય કે તમારી walls steady અને brick વાળી હોય. જો તકલાદી હોય I beg your pardon તકલાદી walls હોય તો આ લોકો સોશિયલ સર્વિસીસ વાળા નહીં કરી આપે એટલે મેક શ્યોર તમારી ભીત સ્ટ્રોંગ હોય. અને બાથ સ્ટૂલ હવે ક્યુબિક બાથ આપણો નોર્મલ ટબમાં તો આ બાથ સ્ટૂલ ના જાય આ ડાયાગ્રામ છે એમાં બટ એ લોકો સોશિયલ સર્વિસીસ બાથ બોર્ડ આપે સ્વિવલ ચેર આપે એટલે ડિફરન્ટ ઇક્વિપમેન્ટ છે ડિપેન્ડિંગ ઓન ઓક્યુપેશનલ થેરેપિસ્ટને શું અસેસમેન્ટમાં લાગે છે કે એમને કયું સૂટ થશે એ પ્રમાણે એ લોકો બાથ બોર્ડ આપશે. સ્વિવલ ચેર ઇઝ ગુડ કારણ કે આખી ચેર આમ સ્વિંગ થાય એટલે તમે માસીને બેસાડી અને ખાલી પગ જ સ્વિંગ કરી અને બાથમાં નાખવાનું અને that is very easy. અને સાવ ખરાબ ડિસેબિલિટી હોય ઓસ્ટિયોપોરોસિસ કે એમનો પગનો પ્રોબ્લેમ મોટર ન્યુરોન ડિઝીઝના લીધે પગની ડિફિકલ્ટી થાય પાર્કિન્સન્સમાં ઘણી
તકલીફ અને જે લોંગ ટર્મ ડિસેબિલિટી હોય તો એ લોકો assessment કરે and it's major adaptation for a wet shower room. So એ બી થઈ શકે. એટલે આ જે વોકિંગ શાવરનું પિક્ચર છે નીચે દક્ષાબેન, this social services do not provide, but Harrow doesn't provide, but I don't know બીજા boroughsમાં કેવી રીતે છે, but જો તમારી બહુ લોંગ ટર્મ ડિફિકલ્ટીઝ હોય, ડિસેબિલિટીઝ હોય, તો પ્લીઝ સોશિયલ સર્વિસીસને ફોન કરો અને કહો મને ઓક્યુપેશનલ થેરાપિસ્ટ અસેસમેન્ટ જોઈએ છે, કારણ કે ઇટ્સ ડિફિકલ્ટ ટુ ગેટ ઇન એન્ડ આઉટ ઓફ ધ બાથ અને પડવાની શક્યતા વધારે છે. એ લોકો સ્ટૂલ બી આપે છે બાથની બારે રાખવા માટે, એટલે તમે ચડી શકો, થોડુંક 2-3 સ્ટેપ હોય અને તમે અંદર પગ રાખી શકો. એટલે ઈ અસેસમેન્ટ ઓક્યુપેશનલ થેરાપિસ્ટ કરશે, અને જો ઘરે હોય તો ઘણી ફેરે સોશિયલ વર્કર્સ, પણ અત્યારે સોશિયલ વર્કર્સ ઘરે નથી જતા, એ લોકો બધું ફોન ઉપર જ કરે છે. એટલે ઇટ્સ ઇમ્પોર્ટન્ટ કે ફેમિલી મેમ્બર્સ બધી વિગત બધું લખી લેજો. સોશિયલ વર્કર્સ આવા એ લોકો ફોન ઉપર કરવાનો હોય તો તમે બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ બધી લખીને એ લોકોને સમજાવો, તો એ લોકોને ખ્યાલ આવે કે શું ઇક્વિપમેન્ટ જોશે ઘરે. અને ટોનેલ સીઝર્સ અગેન સ્પેશિયલી આપણા મોટા ઉંમર માટે બેન્ડ કરવા માટે ઇટ્સ ડિફિકલ્ટ, એટલે આ સીઝર્સ ઇઝ વેરી યુઝફુલ. ડાયાબિટીસના લીધે કેરર્સ કે અમે લોકો રેકમેન્ડ ના કરીએ કે કેરર્સ લોકો આઈ કે તમે ઓર પેઇડ કેરર એજન્સી વાળા એ લોકો ન કાપે. બેસ્ટ ઇઝ ટુ ગો ટુ પોડાયટ્રી અને ઈ જીપી થ્રુ રિફરલ કરો ટુ પોડાયટ્રી, અને they will arrange. અને તમે કહેશો કે તમને ડાયાબિટીસ, especially with diabetes, it's very important to keep your toes and feet healthy. So yeah, next slide, please. Okay, again, the support chair. Now, some boroughs આપે છે આવી રીતે જે દેખાય, જે સીટ દેખાય છે અમુક એવી આ લોકો આપે છે, but it's hit and miss. એટલે તમારે પૂછવાનું, અને તમારા નીડ્સ એટલા હાઈ હોવા જોઈએ ડિપેન્ડિંગ on the assessment. Again, મેં તમને પહેલા જણાવ્યું કે તમે ફ્લોર થી સીટની મેઝરમેન્ટ લ્યો અને ફ્લોર ટુ ની, અને જેટલી હાઈટ હોય એટલા ઇન્ચીસ નો સોફો હોવો જોઈએ. સોશિયલ સર્વિસીસ ઓલ્સો ચેર raiser, the sofa raiser આપે છે, so it makes it very easy for the height. એટલે તમારે ઉપર આવવાનું હોય કે નીચે બેસવા માટે ડિફિકલ્ટ ના થાય. I always suggest, જ્યારે હું કમ્યુનિટીમાં કામ કરતી હતી ત્યારે, કે સિંગલ સોફા જેને તકલીફ હોય ઊભા થવાની બેસવાની, ઇટ્સ બેસ્ટ કે લોકો સિંગલ સોફામાં બેસે અને ઓલા મોટા 3-seaterમાં ના બેસે, કારણ કે ઇટ્સ ટુ વાઇડ to તમે ઊભા થવા માટે તકલીફ પડે. અને અગેન દક્ષાબેને પ્રીવિયસલી પિક્ચરમાં દેખાડ્યું તે ઓલા કોસ્ટર્સ હોય ઓલા સોફાની નીચે, જો હોય બી ખરા, ઇટ્સ ઓકે, બીકોઝ they will, so this is from the social point of view, કે એ લોકો જ્યારે રેઝ કરે એ લોકો ઓલા રેઝરની અંદર નાખી દે એટલે હલે નહીં, અને ઇટ્સ સેફર, અને પ્લસ હાઈટ હોય, એટલે એમાં બે વસ્તુ થઈ શકે. કાઢી નાખવા હોય તો કાઢી લેવાના, અધરવાઇઝ સોશિયલ સર્વિસીસ જ્યારે આ હાઈટ કરવા આવે એ લોકો એ અંદર ગોઠવી દેશે, એટલે that is very useful. સપોર્ટ બેડ, અગેન તમારો ખાટલો બહુ લો હોય તો એ લોકો તમને બેડ રેઝર્સ મૂકી શકે, સેમ એઝ ધ સોફા રેઝર ને ચેર રેઝર. એ લોકોની એક બ્લોક હોય છે, એ લોકો ખાટલાની નીચે રાખે અને that will raise the butt, એટલે તમે ખાટલામાં ઉપર ને બહાર ઇઝીલી ઉતરી શકો. હવે આ તમે જોવો છો કે ખાટલો રેઝ થયો છે. ઓબ્વિયસલી અમે તો ખાટલો ના આપી શકીએ, but there is a mattress variator. Mattress variator, it's an equipment. Mattress ની નીચે જાય, so it automatic can with the machine it can come up and go down, so તમને તકલીફ ના પડે ઊભા થવાની. અને જો તમને સપોર્ટ જોતો હોય તો ગ્રેબ રેલ્સ મળે છે, which again હાથમાં હોય અને it can go, તમે હોલ્ડ કરી અને ઉતરી શકો. અને once again દક્ષાબેને કીધું કે પહેલા જલ્દી નહીં ઉતરો, ઉતાવળ નહીં કરો ખાટલામાંથી ઉતરવાની, તમે ટાઈમ લ્યો, ટેક ઇટ થાય, કારણ કે આમાં બહુ હેલ્થ ને સેફટી ને પડી જવાની બહુ જ શક્યતા છે. એટલે હાઈ percentage of falls is bed, sofas and chairs,
and toilets. So very important that you walk slowly and you get up with support. With staircase again, staircase ma એ લોકો assess કરશે અને the assessment is for railings, chairlift. Now, a chairlift ma there is a long waiting list. If you know તમને લાગે કે તમને જરૂર છે અને you can afford it, so go privately and get the chairlift. Otherwise, you're up on a waiting list and it depends assessment ma કેટલી high needs છે અને તમારી ઉંમર કેટલી છે. So it all depends on individual assessment. અને દક્ષાબેન ઓલું રેલિંગ નું પિક્ચર દેખાડ્યું હતું એટલે that is good. અને આ પિક્ચરમાં એટલું સીધી જ સ્ટેરકેસ છે, પણ જો તમારે સ્ટેરકેસમાં વળી જવાનું થાય તો ઈ સ્ટેરકેસને ઇટ્સ એ લોકોનું બીજું ગ્રેબ રેલ્સ આવે છે જે બેન્ડ થાય ઈ, એટલે it's called newel post, NEWEL. ઈ newel post it's સીધું પોસ્ટ નથી પણ slightly bend થાય. So ઈ જ્યારે તમારે બેન્ડ થવાનું હોય સ્ટેરકેસમાં, જ્યારે બે સ્ટેપ્સ હોય કે એક સ્ટેર ને પછી બીજો સ્ટેપ હોય પણ એમાં વળવાનું હોય અને ઈ વળવામાં ઘણી ફેરે આપણને બહુ રિસ્ક છે પડવાની, તો એમાં બી એ લોકો ઈ હેન્ડલ્સ નાખી શકે. So it's not dangerous and safe for you to turn જ્યારે તમારે ટર્ન થવું હોય. અને again make sure કે તમારી પાસે બધા જો zimmer frame વાપરતા હોય તો zimmer frame વાપરો ઉપર અને નીચે, પણ બે લઈને zimmer frame ને લાકડી લઈને પ્લીઝ ના ચડતા, because બહુ જ ડેન્જરસ. અને સરખા શૂઝ પહેરજો, બેલ્ટ વાળા, વેલ્ક્રો વાળા, કે તમે સ્ટેરકેસ માંથી સ્લીપ ના થાવ, એટલે ઈ બહુ ઇમ્પોર્ટન્ટ છે. What else? So હવે આ kitchen aids again, it's all self-explanatory. આ બધી વસ્તુ social services ને કહેવાય, પણ ડસ્ટપેન ને બ્રશ easy માટે, એટલે easy, એટલે આ તો આપણું જનરલ ડે ટુ ડે છે, એટલે હું આમાં બધું બહુ ડિટેલ્સમાં નહીં જાઉં. ઇટ્સ જસ્ટ સિમ્પલ. અને આ પર્ચિંગ સ્ટૂલ છે, જે સપોર્ટ ચેર છે, ઇટ્સ વેરી ગુડ. ઈ તમને સોશિયલ સર્વિસીસમાં પર્ચિંગ સ્ટૂલ મળશે. એટલે ઈ તમારે પૂછવાનું કે મને ઘણી ફેરે માસીને બહુ જ ખાવાની રસોઈ બનાવી હોય કે વાસણ કરવા હોય ને ઇન્ડિપેન્ડન્ટ, મોર ઇન્ડિપેન્ડન્ટ તમે હો ને હાથ હલાવો અને આ હાથ કે મારો હાથ તમે જો વોશિંગ અપ કરશો કે તમારું માથું નવડાવશે, જેટલા તમે ફિંગર્સ ને હાથ યુઝ કરશો તો તમારું સ્ટીફ નહીં થાય. ઇટ બી વેરી ગુડ કે તમે તમારી મેળે થોડુંક ઇન્ડિપેન્ડન્ટ રહો. So it's very good. And a perching stool, at least તમે બેસીને બધું કરી શકશો, એટલે it's very good in the kitchen or in the bathroom when getting ready. So that's quite good. અને આ બધી information assessment ને બધું, it will have to be done with occupational therapist ને physiotherapist. એ લોકો બધું તમને ગાઈડ કરશે અને તમને જણાવશે શું જોઈએ ને શું ના જોઈએ. along with social worker, તમને allocated social worker હશે, so એ લોકો બી જણાવશે. આ બધી information હમણાં દક્ષાબેને દેખાડી છે, it's there. I'm not going to go through that, but I will just go a little bit on other information. જેને કાનમાં સંભળાતું ના હોય કે visual impairment હોય અને આંખમાં તકલીફ હોય તો તમે sensory team ને તમે ફોન કરી શકો છો. That's from social services sensory team અને visual અને hearing impairment. અને એ લોકો ઘણી મદદ કરી શકે in the sense કે ઘણી ફેરે બેલ ના સંભળાતો હોય, ટીવી ના સંભળાતો because કાન ના લીધે. sensory team પાસે બધી equipment ને વસ્તુ હોય to help you and support you with your visual and hearing impairment. I'm not an expertise on this, so but I just thought I'll તમને હું જણાવું તો તમને ખ્યાલ આવે કે એવો ડિપાર્ટમેન્ટ છે sensory team નો, who can advise you what to do. અને safeguarding is very very તમારી safety માટે. Again, જે કોઈ family members, friends, agencies, carers સાથે કાંઈ તકલીફ થાય તો please social services ને ફોન કરો. અને when I mean an example it can be verbal abuse, કે તમને તમારું family member ઘરમાં તંગ કરે છે, તકલીફ આપે છે, ખીજાય છે અને તમને લાગે તમે કોપ નથી કરી શકતા. physical abuse, મારે છે, financial abuse, પૈસામાં problem થાય છે કે એ લોકોને control જોઈએ છે બધા પૈસાનો.
ડાયટરી અબ્યુઝ, ખાવાનું નથી આપતા. તો આ બધું કોન્ફિડેન્શિયલ હોય છે. આમાં કાંઈ પોલીસનું એવું કાંઈ નહીં, પણ રિપોર્ટ તમારે કરવો હોય તો સોશિયલ સર્વિસીસને કરો, તો વી કેન એટલીસ્ટ કાંઈ આગળ ના થાય ને કાંઈ પ્રોબ્લેમ ના થાય, એટલીસ્ટ અમને ખબર છે અને વી કેન ડુ સમથિંગ અબાઉટ ઇટ. એટલે પ્લીઝ ડોન્ટ ફીલ અફ્રેડ. કોઈ ટ્રબલમાં નહીં જાય, પણ એટલીસ્ટ તમને થાય કે તમારું કોઈ છે અને તમે એકલા નથી ને તમે એકલા સફર નથી થતા. સો દેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન કે please don't suffer in silence, as Dakshaben said. If you need help, then safeguarding team wala એ લોકો આવીને assess કરશે કે શું છે. અને ઘણી વાર a lot of things happen. ઘણા પ્રોપર્ટી જોતે મા બાપ એ લોકોની કેપેસિટી ના હોય તો સાઇન કરાવી લે. એટલે એ બધું it's all under safeguarding. એટલે social services ને તમે ફોન કરો and they'll be able to give you that information. અને જો તમે ઘડીએ ઘડીએ પડી જતા હોય, please, and I always tell all my clients કે શરમ નહીં રાખો એમ્બ્યુલન્સને બોલાવવા માટે. Call the ambulance as many times as you want. કારણ કે ઘણી ફેરે એકલા રહેતા હોય, કે કાકા ને માસી રહેતા હોય ને કાકા ના ઉપાડી શકે કે માસી ના ઉપાડી શકે કાકાને, અને એ લોકોને શરમ આવે. હવે હું હેરોમાં રહેતી હોય ને my parents are in Northwood, તો રાતના મારે જવું પડે from Harrow to Northwood to Harrow, એટલે તકલીફ પડે. So call an ambulance. અને એ લોકો જરાય ખીજાશે. એ લોકોની ડ્યુટી છે to come and pick them up. એમને કમ્ફર્ટેબલ રાખવાના, બ્લેન્કેટ ઓઢાડી દેવાની અને એમ્બ્યુલન્સને બોલાવ, અને એ લોકો આવશે. તમે જેટલી ફેરે બોલાવશો એટલી ફેરે આવશે. એટલે ટ્રાય કરવાની, કારણ કે અડધી રાતે એવું કાંઈ થાય, ઇટ્સ નોટ ફેર કે ફેમિલીને ડિસ્ટર્બન્સ કરવાનું. અને હોર્ડિંગ ઇઝ આપણે બધી ઘરમાં આટલી બધી વસ્તુ ભેગી કરીએ, અને ઘણી ફેરે હું ક્લાયન્ટ્સને ત્યાં ગઈ છું, એ લોકોને ન્યૂઝપેપરનો ઓબ્સેશન હોય, એટલે આખા ઘરમાં ન્યૂઝપેપર જ હોય ને એ લોકોનું એટલે આખો રૂમ ન્યૂઝપેપરથી ભરાઈ ગયો હોય. એટલે એમાં બી અમે હેલ્પ કરી શકીએ. સો યા, that's basically it. અને નર્સિંગ હોમ, think of it કે તમારે હોસ્પિટલમાં નથી જવું અને you don't want to go into a nursing home. So that's the best way to deal with it. So keep safe and keep healthy. That's all I can say. So I hope તમને બધાને આ information useful લાગી. અને જય જીનેન્દ્ર અને જય શ્રી કૃષ્ણ. Dakshaben and Nalinbhai, over to you. Thank you, Dakshaben and Binaben. That was excellent presentation. There were a couple of questions, but actually you covered them in your presentation, in your video. They are both covered. So I will now pass over to Nalinbhai, please. Thank you. જય જીનેન્દ્ર અને જય શ્રી કૃષ્ણ. શરૂઆતમાં ઇન્ટ્રોડક્શનમાં મેં જે ડોનેશન્સ માટેની જાહેરાત કરી એમાં એક ભૂલ થઈ ગઈ છે. તો એના માટે ખાસ જણાવવાનું કે અમને 101 પાઉન્ડ 101 પાઉન્ડ મારાથી ભૂલથી 151 કહેવાઈ ગયું હતું. સો આઈ જસ્ટ વોન્ટ ટુ કરેક્ટ કે વી હેવ રિસીવ્ડ 101 pound from Smita Jyotangia and family and Nisha Doshi and family on first Punyatithi on 14th of April of their father, an ex-NVM member, late Vasant Lal Velji Shah. Padil Mandal is very grateful to the family for the general donation. Thank you very much. Now I will request Sangeeta Ben Bhavishi to make an announcement on behalf of Navnath Vanik Association. Thank you. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ બધાને. જે મને ન જાણતા હોય, મારું નામ સંગીતા ભાવિશા છે. આજે હું તમારી સમક્ષ એક ખાસ કાર્યક્રમની જાહેરાત કરવા આવી છું. 25th April 25 એપ્રિલ રવિવારે નવનાથે એક મહાવીર જન્મ કલ્યાણકના નિમિત્તે એક ખાસ પ્રોગ્રામ રાખ્યો છે. આપણે એ પાવન દિવસે બધા સાથે પંચધામની યાત્રા કરવા જવાના છે. આપણે પહેલા વારાણસી જશું,
ત્યાંથી પછી રાજગૃહી જશું, કાકંડી જશું, કુંડલપુર જશું અને પછી છેવટે મહાવીર સ્વામીના જન્મસ્થાન ક્ષત્રિય કુંડ પહોંચીશું. ત્યાં એકદમ ધૂમધામથી આપણે એમનો જન્મ મનાવીશું. આ એક અનેરી જાત્રા છે. શું કામ? કેમ કે આ આપણે કંઈ પણ હાય હોય કર્યા વગર, કંઈ પણ ઉત્પાદ કર્યા વગર કરવાની છે જાત્રા. આપણે નથી પ્લેનની ટિકિટ લેવાની, નથી હોટલ બુક કરવાની, નથી પેકિંગની કાંઈ હાય હોય કરવાની, નથી ગરમીની કાંઈ વ્યાધિ કરવાની, ખાવાનાની કાંઈ વ્યાધિ નથી કરવાની, કે નથી આપણે કોવિડનો કાંઈ રિસ્ક લેવાનો. આ આપણે ઝૂમ દ્વારા ભાવયાત્રા કરશું. આ તક તમે ગુમાવતા નહીં. એક અનેરો આનંદ છે આનો, કેમ કે આપણે એટલી શાંતિથી આપણે કરી શકશું. પણ આની સૌથી વધારે ખાસિયત એ છે કે આપણે આ સહકુટુંબ કરી શકીએ એવી જાત્રા છે. આપણે એક પણ જાત્રા આપણે જો સહકુટુંબ કરવી હોય તો આપણને ખબર છે કે કેટલું ડિફિકલ્ટ છે. એવું કંઈક ઓર્ગેનાઇઝ કરવું ઓલમોસ્ટ ઇમ્પોસિબલ થઈ જાય છે. કેમ કે આપણા દીકરા વહુ, આપણા ગ્રાન્ડ ચિલ્ડ્રન, એ લોકો વાસ્તે એક પણ સમય એવો નથી હોતો કે જે આપણે બધા એને અનુકૂળ રહીએ. આ તક એવી છે કે એ લોકો સાથે આપણે બધા સાથે મળીને કરી શકીએ એવી જાત્રા છે. અને આપણે જાત્રા જ નથી કરવાના, જાત્રા કરવાના છે સાથે બધી જગ્યાએ આપણે એક પૂજા કરવાના છે. દરેક સ્થળે આપણે પૂજા કરીશું. અને છેલ્લે બાકી આપણે મહાવીર સ્વામીનો જન્મદિવસ ધૂમધામથી કરીશું. આપણે પૂજાનો નકરો રાખ્યો છે ફક્ત 31 પાઉન્ડ અને મહાવીર જન્મમાં પાણું ઝુલાવવાનો એનો નકરો રાખ્યો છે 201 પાઉન્ડ. હવે મારું કહેવાનું એમ છે કે તમે તમારા દીકરાઓ, દીકરી જમાઈ, છોકરાઓને પ્રોત્સાહન આપો કે આમાં ભાગ લે. જો એ લોકો આમાં ભાગ લેશે તો ભવિષ્યમાં એ લોકોને સાક્ષાત પૂજા કરવાનો, સાક્ષાત દર્શન કરવા જવાનો, જાત્રા કરવાનો કંઈક એક જાતનું એક બીજ રોપાશે કે એ લોકોને ભાવ આવશે ને મન થશે. આવો અવસર આપણને ફરી ક્યારે મળશે ખબર નથી કે ઝૂમ દ્વારા આપણે આ કરી શકીએ. હોપફુલી નેક્સ્ટ યર તો આપણે નવનાથ સાક્ષાત જાત્રા જ કરાવે આપણને આ નિમિત્તે કે કોવિડનું બધું વયું ગયું હોય તો. પણ જો અત્યારથી બધાને જો એ ઇંતજારી થશે, એમાં રસ પડશે, તો નેક્સ્ટ યર બધા ધૂમધામથી આપણે કરવા નીકળશું. એટલે પ્લીઝ એન્કરેજ all your children, all your grandchildren to do this jatra, to take part in this jatra, to take part in the puja. હું એટલે સુધી કહીશ કે તમારે જો 2-3 દીકરા દીકરીઓ હો તો એ લોકોને કહો એ લોકોની ઘરે, બધાની ઘરે એક એક પૂજા કરે. તમારી ઘરે પૂજા થાય કે નહીં વાંધો નહીં, એ લોકોની ઘરે કરે. અને એ લોકોને કાંઈ અગવડ ન પડે, આ શાંતિથી કરી શકે એટલા વાસ્તે નવનાથ એ લોકોને ત્યાં બધી પૂજાની સામગ્રી પહોંચાડશે. જે મૂળ નાયકનો, જે ધર્મસ્થાનના મૂળ નાયકની જો મૂર્તિ હોય એનો ફોટો પહોંચાડશે બધી પૂજાની સામગ્રી સાથે. અને આપણા જયેશભાઈ પૂજારી એકદમ સરળ રીતે એ પૂજા કરાવશે. જેને ત્યાં નાના છોકરાઓ છે એને મારે કહેવાનું કે એ લોકોની પૂજાની સમજ નથી, બરાબર છે, પણ એ લોકોને આપણે એમ કહી શકીએ કે આ આપણે બર્થડે સેલિબ્રેશન કરીએ છીએ. જેમ તમારે ત્યાં કાંઈ પણ બર્થડે હોય તો મહેમાન આવે છે, તમારા ફ્રેન્ડ્સ આવે છે, રિલેટિવ્સ આવે છે, બધા આપણે એ લોકોને ખાવાનું આપીએ છીએ. એ જ પ્રમાણે આપણે અક્ષત પૂજા કરશું. જેમ મમ્મીનો બર્થડે હોય ત્યારે આપણે ફ્લાવર્સ લઈ આવીએ છીએ, એમ ભગવાનને આપણે ફૂલ પૂજા કરીએ.
જેમ તમે બર્થડે કેક હોય છે એમ આપણે મીઠાઈ ધરીને આપણે કરીએ ભગવાનને. તમે આ બધું એ લોકોને સમજાવશો તો એ લોકોને એક જાતનો ભાવ આવશે. એટલે ખાસ વિનંતી કરું છું કે આ તકનો લાભ લઈ પૂજા નોંધાવો, અને પૂજા જો ન નોંધાવી શકો તો જરૂર જાત્રામાં તો ભાગ લેશો જ. આ તમારે પૂજા નોંધાવી હોય તો મારી નમ્ર વિનંતી છે કે આ 1-2 દિવસમાં તમે નોંધાવી લ્યો, કેમ કે તે પછી અમારે આ ફોટા બધાની તૈયારી કરવાની છે અને ઘરે ઘરે પહોંચાડવાના છે, અને એનો થોડોક અમને સમય જોશે. એટલે તમે બને એટલું જલ્દી પ્લીઝ તમારી પૂજા નોંધાવી લ્યો. અંતમાં મારે એટલું જ તમને કહેવાનું ખાસ, જાત્રાએ ચાલ્યો સંગ તું, જોજે ચૂકી જાયના, મહાવીરનો જન્મ દિવસ જોજે રે ભૂલાયના. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ ને મારા નમસ્તે. Thank you, Sangeeta Ben, for that very informative information to our members on Mahavir Janma Kalyanak. આપ સર્વને જય જિનેન્દ્ર અને જય શ્રી કૃષ્ણ. આજનો પ્રોગ્રામ Health and Safety at Home was sponsored by late Sri Babulal Ratansi Mehta અને તેમના પરિવાર તરફથી. તો તેમનો ઘણો ઘણો આભાર, અને તેમને હું હાથ જોડીને કહું છું કે આવી રીતના તમે સ્પોન્સર કરતા રહેશો એવું અમે આશા રાખીએ છીએ. બીજું, આ પ્રોગ્રામના ફ્લાયર બનાવનાર બેન શ્રી બંસરીબેન રૂપાણીનો ખૂબ ખૂબ આભાર. તે દર વખતે બધા ફ્લાયર્સ બનાવે છે. આજે આપણા સમક્ષ પ્રેઝન્ટર્સ હતા દક્ષાબેન હાથી અને બીનાબેન મહેતા, અને તેમનો ટાઈમ કાઢી અને આજે પ્રોગ્રામ આપ્યો, અને તે પણ વિના મૂલ્યે. તો તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર, અને આવી જ રીતના અમને તમે આવી અને આવા ઇન્ફોર્મેટિવ ટોક્સ દેશો એવી અમે આશા રાખીએ છીએ. થેન્ક યુ વેરી વેરી મચ ફ્રોમ ધ બોટમ ઓફ આર હાર્ટ્સ. આજે જે તમે બંને પ્રોગ્રામ આપ્યો એ અમારા મેમ્બર્સને ખૂબ જ ગમ્યો હશે. મને તો ખૂબ ગમ્યો, કેમ કે અમે બધા સિનિયર સિટીઝન્સ છીએ અને વી ડુ એવરીથિંગ વી કેન ફોર આર મેમ્બર્સ. સો વી થેન્ક યુ વેરી મચ ફોર ધીસ લવલી ટોક. આપણે કેવી રીતે આપણી ઝૂમ ટીમને ભૂલી શકીએ? આજના ટીમ ઝૂમ ટીમમાં હતા નીતિનભાઈ સાવડિયા, અરવિંદભાઈ મહેતા, જગદીશભાઈ સંઘાણી અને કિશોરભાઈ બાટવિયા. તમે એ લોકો નિયરલી એવરી ડે તમારો ટાઈમ કાઢી અને આ તમે સેવા આપો છો, તે બદલ તમારો બધાનો ઘણો ઘણો આભાર. અને જે રીતના તમારું પ્રોફેશનલિઝમ છે તે બદલ આઈ કાન્ટ એક્સપ્લેન. ઇટ ઇઝ સો લવલી. તમારો ખૂબ ખૂબ આભાર. બીજું કહેવાનું, don't forget this Sunday 18th of April from 3 p.m. to 5 p.m. Navnath Vanik Association દ્વારા we are celebrating Ram Navami, અને આ પ્રોગ્રામ તૈયાર કરવામાં આવેલ છે આપણા નવનાથ વણિક એસોસિએશનના મેમ્બર્સ તરફથી છે, અને એની અંદર ડ્રામા છે અને ભજન છે. તો પ્લીઝ join us on Zoom on Sunday from 3 p.m. to 5 p.m. મારું નામ છે નટુભાઈ મહેતા, અને હું નવનાથ વડીલ મંડળમાં સેક્રેટરીની સેવા આપી રહ્યો છું. તો તમને બધાને જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, અને have a lovely afternoon. Thank you.